હેલો ફ્રેન્ડ્સ, બધા મજામાં? ચોથા ચેપ્ટરનું રિવિઝન કરવા જઈ રહ્યા છીએ આપણે. ફોર્થ ચેપ્ટરનું રિવિઝન. ફોર્થ ચેપ્ટરની અંદર કેમિકલ બોન્ડિંગ, મેઇનલી એમાં ટાઈપ ઓફ બોન્ડ્સ છે એ લર્ન કરવાના છે. મેઇનલી આયોનિક બોન્ડ અને કોવેલેન્ટ બોન્ડ. કોવેલેન્ટ બોન્ડ જે છે એના વિશેની ઇન્ફોર્મેશન થોડી વધારે છે. કોવેલેન્ટ બોન્ડ છે એ અને આયોનિક બોન્ડ એ ઇનિશિયલ સ્ટેજની અંદર જો સાયન્ટિસ્ટ જોઈએ તો કોસેલ અને લુઈસ જે હતા એ બંનેએ આપણને કોવેલેન્ટ બોન્ડ છે એ એક્સપ્લેન કરેલા, પણ એ બહુ જ પ્રાઇમરી અથવા તો બેઝિક લેવલનું હતું. ત્યાર પછી વીબી થિયરી આવી અને એમઓ થિયરી આવી. આ બંને થિયરી ઉપર બેઝડ અને મેઇનલી વીબી થિયરીની સાથે હાઇબ્રિડાઇઝેશન એડ કરીએ તો કમ્પ્લીટ આપણે એક્સપ્લેન કરી શકીએ છીએ. એટલે હાઇબ્રિડાઇઝેશનથી લાર્જલી એક્સપ્લેન કરી શકીએ છીએ. સર્ટેન કેરેક્ટરિસ્ટિક્સ છે કે જે હાઇબ્રિડાઇઝેશનથી એક્સપ્લેન નથી કરી શકતા, ત્યારે એમઓ થિયરી છે એ યુઝફુલ છે. તો આ બંને મેટર જે છે એ એટલે વીબી થિયરી આવી જાય, એમઓ થિયરી આવી જાય. પછી જો હોય ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તો આપણે એમ કહી શકીએ કે ભાઈ એની અંદર જે કોવેલેન્ટ કેરેક્ટર છે એટલે ફઝાન્સ રૂલ વાળી વાત છે એ ઇમ્પોર્ટન્ટ છે. મ્યુ ડાયપોલ મોમેન્ટ જે છે એ ડાયપોલ મોમેન્ટ ફાઇન્ડ કરવાની મેથડ જે છે અને ડાયપોલ મોમેન્ટ ના રિગાર્ડિંગ જે કંઈ મેટર ડિસ્કસ કરેલી છે એ. હાઇડ્રોજન બોન્ડ છે એ ઇમ્પોર્ટન્ટ છે, પણ હાઇડ્રોજન બોન્ડ તો બીજા બધા ચેપ્ટર્સની અંદર પણ ઘણી બધી વખત આવશે. તો અહીંયા કેટલીક મેટર આપણે ડિસ્કસ કરીએ. મોસ્ટલી મેં ક્વેશ્ચન સિલેક્ટ કર્યા છે ટોપિક વાઇઝ, અને એ ક્વેશ્ચનની સાથે સાથે આપણે કન્સેપ્ટ છે એ ડિસ્કસ કરતા જઈશું, એટલે આપણા ક્વેશ્ચન પણ સોલ્વ થતા જાય અને કન્સેપ્ટનું ડિસ્કશન છે એ પણ આપણું કન્ટિન્યુ રહે. સૌથી પહેલાં વાત કરીએ આયોનિક બોન્ડની. તો આયોનિક બોન્ડ જે છે એ આયોનિક બોન્ડ આયોનિક બોન્ડ તો આયોનિક બોન્ડ છે એની અંદર મેઇનલી એટલું જોવાનું છે કે આયોનિક બોન્ડ છે એ ક્યારે પોસિબલ છે, મીન્સ કે કઈ ટાઈપના એલિમેન્ટ્સ છે કે જે આયોનિક બોન્ડ ફોર્મ કરશે. તો એની અંદર જે લેસ ઇલેક્ટ્રોનેગેટિવ or you can say more electropositive, જે લેસ ઇલેક્ટ્રોનેગેટિવ હશે એ કેવો હશે? મોર ઇલેક્ટ્રોપોઝિટિવ હશે. એન્ડ સેકન્ડ ઇઝ મોર ઇલેક્ટ્રોનેગેટિવ. તો આવા જે બે એલિમેન્ટ્સ છે એ એલિમેન્ટ્સ એટલે જે લેસ ઇલેક્ટ્રોનેગેટિવ હશે એ પોઝિટિવ આયન બનાવશે, અને જે મોર ઇલેક્ટ્રોનેગેટિવ હશે એ નેગેટિવ આયન ફોર્મ કરશે. અને આવા જે પોઝિટિવ અને નેગેટિવ આયન છે એની વચ્ચેનું જે સ્ટ્રોંગ ઇલેક્ટ્રોસ્ટેટિક ફોર્સ ઓફ એટ્રેક્શન છે એને આપણે કહેશું આયોનિક બોન્ડ. તો એ આયોનિક બોન્ડની વાત થઈ ગઈ, બરાબર. એટલે કોઈ પણ એલિમેન્ટ કે જે ઇઝીલી ઇલેક્ટ્રોન લૂઝ કરી શકતો હોય તો એ લેસ ઇલેક્ટ્રોનેગેટિવ કહેવાય અથવા મોર ઇલેક્ટ્રોપોઝિટિવ કહેવાય. ક્યારે? બહુ જ ઇઝીલી ઇલેક્ટ્રોન લૂઝ કરી શકે. દેટ મીન્સ કે આયોનાઇઝેશન એન્થાલ્પી જે છે એ લેસ હોય, અને ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી જે મોર ઇલેક્ટ્રોનેગેટિવ છે તો એની ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી જે છે એ બહુ જ હાઈલી નેગેટિવ હોય. તો આવા બે એલિમેન્ટ છે એ ઓલવેઝ આયોનિક બોન્ડ ફોર્મ કરે. અને જ્યારે આયોનિક બોન્ડ ફોર્મ થશે ત્યારે એનર્જી રિલીઝ થશે. જેટલી મોર એનર્જી રિલીઝ થશે એટલો મોર સ્ટેબલ કમ્પાઉન્ડ છે એ ફોર્મ થાય, મોર સ્ટેબલ બોન્ડ બને. ક્લિયર છે આટલું? બરાબર. તો મેઇનલી આ મેટર જે છે એ આટલી આની અંદર ઇમ્પોર્ટન્ટ છે.
હવે એના રિગાર્ડિંગ એક બે ક્વેશ્ચન છે એ જોઈએ આપણે. તો એમાં ઇલેક્ટ્રોવેલેન્ટ બોન્ડ ઇઝ ફોર્મ્ડ બિટવીન electropositive and electronegative atoms, right? The ionic bonds X plus X positive, Y negative are formed when ionization enthalpy of X is low, electron affinity of Y is high. ઇલેક્ટ્રોન એફિનિટી કયો ત્યારે એ નેગેટિવ એનર્જી છે એમ કહેવાની જરૂર નથી, બરાબર? તો એ ઇલેક્ટ્રોન એફિનિટી જ્યારે વર્ડ યુઝ કરીએ છીએ ત્યારે એ એનર્જી કેવી લઈ લઈએ છીએ? ઓટોમેટિક નેગેટિવ લઈ લઈએ છીએ. તો ઇલેક્ટ્રોન એફિનિટી ઓફ વાય ઇઝ હાઈ, લેટાઇસ એનર્જી ઓફ એક્સ વાય ઇઝ હાઈ. હમણાં આપણે લેટાઇસ એનર્જી વિશે પણ વાત કરીએ છીએ. તો આ જે ત્રણ છે એ ઇમ્પોર્ટન્ટ પેરામીટર્સ છે. શેના માટેના? તો કે આયોનિક બોન્ડ ફોર્મ થવા માટેના. ક્લિયર છે? હા, તો હવે આપણે વાત કરીએ લેટાઇસ એન્થાલ્પીની. ઓકે, નાઉ વોટ ઇઝ લેટાઇસ એન્થાલ્પી? તો લેટાઇસ એન્થાલ્પી માટે આપણે એવું કહી શકીએ કે પોઝિટિવ અને નેગેટિવ આયન જેટલા સ્ટ્રોંગલી એકબીજા સાથે બોન્ડ ફોર્મ કરશે એટલો સ્ટેબલ બોન્ડ ફોર્મ થશે અથવા તો સ્ટેબલ કમ્પાઉન્ડ બનશે. અને એવું ક્યારે પોસિબલ બને એ ઇમ્પોર્ટન્ટ છે. એટલે લેટાઇસ એન્થાલ્પી પહેલા જોઈએ તો આવા જે સ્ટ્રોંગલી બોન્ડિંગમાં હોય પોઝિટિવ આયન અને નેગેટિવ આયન, તો એ પોઝિટિવ અને નેગેટિવ આયનને ઇન્ફાઇનાઇટ ડિસ્ટન્સ ઉપર એકબીજાથી એને દૂર કરવા હોય, બરાબર? તો એના માટે જે રિક્વાયર્ડ એનર્જી છે એ એનર્જીને કહેવાય લેટાઇસ એન્થાલ્પી. ફોર એક્ઝામ્પલ, સોડિયમ ક્લોરાઇડ. તો આ સોડિયમ ક્લોરાઇડમાં શું હશે? તો કે Na પ્લસ ને Cl માઇનસ. તો એમાંથી Na પ્લસ ગેસ અને Cl માઇનસ ગેસ આવું જ્યારે બનાવીએ, આવું બને જ્યારે, તો આ જે એન્થાલ્પી છે એના માટે જે રિક્વાયર્ડ એનર્જી છે એને કહેશું લેટાઇસ એન્થાલ્પી, બરાબર? ઓર યુ કેન સે when Na plus 1 and Cl minus 1 form bond and at that time released energy, that is also known as લેટાઇસ એન્થાલ્પી. બે સેમ જ છે. આ તો પોઝિટિવ અને નેગેટિવ આયન બોન્ડ ફોર્મ કરે ત્યારે રિલીઝ થતી એનર્જી કયો, અથવા તો જે ઓલરેડી બોન્ડ બનેલો છે એ બોન્ડને બ્રેક કરવા માટે જે રિક્વાયર્ડ એનર્જી છે એને આપણે કહીએ લેટાઇસ એન્થાલ્પી. બટ લેટાઇસ એન્થાલ્પી ઇઝ યુઝડ ઓનલી ફોર આયોનિક બોન્ડ્સ ઓર યુ કેન સે ફોર આયોનિક કમ્પાઉન્ડ્સ. ક્લિયર? તો જેટલી મોર એનર્જી રિલીઝ થાય જ્યારે આયોનિક બોન્ડ ફોર્મ થાય ત્યારે, તો એને કહેશું આપણે મોર સ્ટ્રોંગ બોન્ડ ફોર્મ થયો છે એટલે એની લેટાઇસ એન્થાલ્પી હાઈ છે, તો બોન્ડ છે એ સ્ટ્રોંગ છે. અને આ લેટાઇસ એન્થાલ્પી છે તો કે ડિપેન્ડ્સ, લેટાઇસ એન્થાલ્પી ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ Q1 into Q2, where Q1 and Q2 is the charge of the positive ion and negative ion. So more is the charge, more is the લેટાઇસ એન્થાલ્પી. જેટલો ચાર્જ વધારે હશે એટલું force of attraction વધારે હશે. As more is the charge, more is the force of attraction. So more is the lattice enthalpy. So it is directly proportional to, lattice enthalpy is directly proportional to Q1 into Q2. And second thing is, lattice enthalpy is inversely proportional to radius of the cation plus radius of the anion, Rc plus Rn. Clear? Means Rc plus Ra, that means internuclear distance of the ions, internuclear distance of the cation and anion. As more is the distance, less is the lattice enthalpy, or less is the
internuclear distance, more is the lattice enthalpy. એટલે તમારે આ બે માંથી એક મેટર છે એ રિલેટ કરવાની થતી હોય તો આવા ક્વેશ્ચન જ્યારે આવે તો શું કરવાનું? જુઓ તો RBBR that means RB positive and BR negative, right? And what about NAF? Yes, NAF, that is Na plus 1 and F minus 1. પહેલું શું ચેક કરી લ્યો તો કે ચાર્જ, but charge is same in both the compounds, plus 1 and minus 1, plus 1 and minus 1. Then check the internuclear distance or radius of the positive ion and negative ion. If the radius is more, distance is more, internuclear distance, then lattice enthalpy is less. Okay, so what about NaF? That means sodium plus 1 and rubidium plus 1. Both of these cations are coming from the same group. So as we go down the group, size increases. So sodium plus 1, radius of the sodium plus 1 ion is less and rubidium plus 1 is more. And same way F minus and Br minus, they are also from the same group. So F minus is having less radius as compared to Br minus. And that's why you can say that in NaF internuclear distance is less, and if internuclear distance is less, lattice enthalpy is more. Okay, hello, ખ્યાલ આવી ગયો છે બરાબર? તો અહીંયા આગળ તમારે કઈ રીતે ચેક કરવાનું એ મેં તમને કમ્પ્લીટલી ક્લિયર કહી દીધું, આઈધર ચાર્જ ઓર રેડિયસ, બરાબર? So the difference in the electronegativity, no, the lattice energy of RBBR is less than the lattice energy of NAF because the internuclear distance, here it is, internuclear distance RC plus RA is greater for RBBR than for NAF. Clear છે? Which shows the highest lattice energy among of the given compounds? Which one is having highest lattice energy or lattice enthalpy? Same way, first of all, Na plus 1 and F minus 1, Rb plus 1 F minus 1, Cs plus 1 F minus 1, K plus 1 F minus 1. That means negative ion is same but positive ion is different. Then directly check the radius of the positive ion. So smallest radius is of sodium plus 1 ion among of the given compounds. So NaF is having highest lattice enthalpy. Highest ની જગ્યાએ lowest પણ પૂછી શકાય, આવડી જાય ને? ક્લિયર છે? શું થશે? Na plus 1 જે છે એની રેડિયસ છે એ સ્મોલર થશે એઝ કમ્પેર ટુ આઈધર પોટેશિયમ, સિઝિયમ ઓર રૂબિડિયમ, બરાબર? So internuclear distance of NaF is less as compared to any other of these given. Next question, correct order of lattice energy of the following compounds is? તો મેં તમને પહેલા કહ્યું કે either charge or internuclear distance. અહીંયા આગળ તમે જોઈ શકો કે Al2O3 લઈ લો તો Al plus 3 and O minus 2.
MgO લઈ લઈએ તો Mg+2O -2. MgCl2 હોય તો Mg+2Cl -1 and NaCl Na+1 and Cl -1. And for MgO it is Mg+2O -2. For Al2O3 Al+3O -2. As more is the charge, more is the lattice enthalpy. So more charge છે Al2O3 માં થાય Al+3O -2. નેક્સ્ટ કયું આવે +2 -2 આવે. એનાથી નેક્સ્ટ કયું આવે +2 -1 આવે. અને લિસ્ટમાં કોણ આવશે +1 -1. I hope you got the point. Okay, ક્લિયર છે? કોવેલેન્સી કોવેલેન્ટ બોન્ડ જે હોય સોરી in a covalent bond, two atoms, they sharing their valence electrons and form covalent bond, and they get complete octet. બરાબર, એ શેરિંગ ઇલેક્ટ્રોનના શેરિંગથી શું થશે તો કે એનું ઓક્ટેટ જે હશે એ કમ્પ્લીટ થશે. બરાબર, તો એક તો વેલેન્સ ઇલેક્ટ્રોન છે એનું શેરિંગ થાય છે, બીજા નંબરમાં ઓક્ટેટ કમ્પ્લીટ થાય છે, અને ઓક્ટેટ કમ્પ્લીટ થશે તો એનું ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન જે છે એ કોના જેવું થશે? નોબલ ગેસ જેવું થશે, ઇનર્ટ ગેસ જેવું. બરાબર, તો એના બેઝ ઉપર ઇનિશિયલ સ્ટેજની અંદર કોવેલેન્ટ બોન્ડ જે છે એની ડેફિનેશન અને એક્સપ્લેનેશન આપવામાં આવેલા. So in covalency, equal sharing of electrons occurs between two atoms and contribution of electrons is also equal. The bonds present in N2O5 are. So N2O5 actually તમારે 12th ના P block ની અંદર એનું complete એનું સ્ટ્રક્ચર જે છે એ આવી ગયું. જસ્ટ હું સ્ટ્રક્ચર અહીંયા રિપીટ કરી દઉં. N2O5, that is N bond O bond N, double bond O bond O. So this is N2O5. That means in N2O5 covalent bond and also coordinate covalent bond is present. So covalent and coordinate covalent. Okay, so this is the answer. Covalent bond and coordinate covalent bond, both type of bonds are present in this compound. There are so many compounds in which ionic bonds and covalent bond both present. For example, Na2SO4. So 2Na plus SO4 minus 2. So in Na+1 and SO4 minus 2 bond is ionic bond. But for in, you see, SO4 minus 2 bonds are covalent bond. S double bond O bond O minus bond O minus. ત્યાં કોવેલેન્ટ બોન્ડ પણ પ્રેઝન્ટ છે, આયોનિક બોન્ડ પણ પ્રેઝન્ટ છે.
એવા પણ કેટલાક કમ્પાઉન્ડ્સ હશે કે જેમાં આયોનિક અને કોવેલેન્ટ બોન્ડ બંને ટાઈપના બોન્ડ છે એ પ્રેઝન્ટ હોય. બરાબર. The hybrid states of carbon in diamond, graphite and acetylenes are respectively. હવે આપણે વાત આવી ગઈ હાઇબ્રિડાઇઝેશન ઉપર આવી ગયા આપણે. Now what is hybridization? So meaning of hybridization means કોઈ એક એટમ કે જેના વેલેન્સ ઇલેક્ટ્રોન્સ જે છે કે જે ઓર્બિટલમાં આવેલા હોય તો એ ડિફરન્ટ ઓર્બિટલ્સ જેની એનર્જી લેસ એનર્જી ડિફરન્સ હોય એવી જે ડિફરન્ટ ઓર્બિટલ્સ હોય એની વચ્ચે ઇન્ટરમિક્સિંગ થાય અને ન્યૂ ઓર્બિટલ ફોર્મ થાય. જેટલી નંબર ઓફ ઓર્બિટલ્સ છે એ મિક્સ થાય એટલે જ ન્યૂ ઓર્બિટલ્સ છે એ ફોર્મ થશે. તો આ જે ફિનોમિના છે that is known as hybridization, and these kind of orbitals are known as hybridized orbitals. For example, in sp hybridization 1s and 1p orbitals are mixing and they form two new hybridized orbitals. Both the orbitals are known as sp hybridized orbitals, and this kind of hybridization is known as sp hybridization. કોઈ એક એટમ છે એની એક s ઓર્બિટલ અને એક p ઓર્બિટલ છે એની વચ્ચે મિક્સિંગ થઈ અને ટુ ન્યૂ ઓર્બિટલ ફોર્મ થાય. આ જે ફિનોમિના છે ન્યૂ ઓર્બિટલ ફોર્મ થવાની એ ફિનોમિનાને કહેવાય હાઇબ્રિડાઇઝેશન. બરાબર. એવું જ sp2 માં હોય તો 1s and 2p orbitals, sp3 હોય તો 1s and 3p orbitals. તો આ રીતે હાઇબ્રિડાઇઝેશન થશે. હાઇબ્રિડાઇઝેશન થયા પછી જે હાઇબ્રિડાઇઝ્ડ ઓર્બિટલ્સ છે આ હાઇબ્રિડાઇઝ્ડ ઓર્બિટલ્સ એ સેન્ટ્રલ એટમની અરાઉન્ડમાં એ રીતે એકોમોડેટ થશે એ સ્પેસમાં કે જેથી કરીને ઓર્બિટલ્સ વચ્ચેનું જે રિપલ્શન છે એ રિપલ્શન મિનિમાઇઝ થાય, મિનિમમ થાય. એરેન્જમેન્ટ જે છે એ ટાઈપનું થશે. એટલે ઓલવેઝ એસપી હાઇબ્રિડાઇઝેશન હોય તો એસપી હાઇબ્રિડાઇઝેશન માટે બોન્ડ એંગલ 180 ડિગ્રી છે. sp2 હાઇબ્રિડાઇઝેશન લઈ લો તો બોન્ડ એંગલ 120 ડિગ્રી છે અને sp3 હાઇબ્રિડાઇઝેશન લઈ લો તો બોન્ડ એંગલ 109 ડિગ્રી 28 મિનિટ છે. તો આ જે હાઇબ્રિડાઇઝેશન છે sp sp2 sp3 એ આ રીતના આવી જશે. બરાબર. હવે કેટલાક કમ્પાઉન્ડ્સ માટે આપણને આપેલું છે ડાયમંડ. તો ડાયમંડની અંદર one carbon is bonding with another 4 carbon. So each carbon form total 4 bonds, and that's why hybridization is sp3. But what about in graphite? In graphite hybridization is sp2 because each carbon is bonding, it is formed bond with another 3 carbon. So it is sp2 hybridized, and one electron is free to move in graphite, and that's why graphite is it shows conductance, electric conductance. બરાબર છે. ઇલેક્ટ્રિસિટી પાસ થવા દે છે તો એનું રીઝન એ ફ્રી ઇલેક્ટ્રોન છે. અને એસિટિલિન ની વાત કરીએ. એસિટિલિન ધેટ મીન્સ C bond H ટ્રિપલ બોન્ડ C bond H આમ થશે. તો અહીંયા આગળ સિગ્મા બોન્ડ પાઈ બોન્ડ પાઈ બોન્ડ, અહીંયા સિગ્મા અને અહીંયા સિગ્મા આમ થશે. બરાબર. Each carbon is having 2 sigma and 2 pi bonds, and that's why its hybridization is sp. બરાબર છે. તો ડાયમંડમાં sp3, ગ્રેફાઇટમાં sp2 અને એસિટિલિનમાં sp હાઇબ્રિડાઇઝેશન છે એ જોવા મળે. તો હાઇબ્રિડાઇઝેશનની વાત થઈ ગઈ. હાઇબ્રિડાઇઝેશન ફાઇન્ડ કરવા માટેની મેથડ છે એ તમને મેં
કરાવેલી છે. બરાબર. વીએસ ઈપીઆર થિયરી છે એની વાત કરી લઈએ તો એમાં એઝ પર વીએસ ઈપીઆર થિયરી તો વેલેન્સ શેલ ઇલેક્ટ્રોન પેર રિપલ્શન. તો વેલેન્સ શેલ ઇલેક્ટ્રોન પેર રિપલ્શન છે એ શું કહેવા માંગે છે તો કે કોઈ પણ સેન્ટ્રલ એટમ હોય એની અરાઉન્ડમાં જે લોન પેર આવેલી હશે તો એ લોન પેર હોય કે બોન્ડ પેર હોય એની વચ્ચે રિપલ્શન હશે ઓર્બિટલ્સમાં. તો each orbital contain 2 electrons. તો આ ઇલેક્ટ્રોન પેર્ડ ઇલેક્ટ્રોન જે હશે એવી એક ઓર્બિટલ અને બીજી ઓર્બિટલ એની વચ્ચે શું હશે રિપલ્શન. અને એ રિપલ્શનને મિનિમાઇઝ કરવા માટે શું થશે તો કે એ ઓર્બિટલ્સ જે છે એ મેક્સિમમ ડિસ્ટન્સ ઉપર એકોમોડેટ થાય અરાઉન્ડ ધ સેન્ટ્રલ એટમ. બરાબર. તો વીએસઈપીઆર થિયરી મેઇનલી જે ડિસ્ક્રાઇબ કરે છે એ આ મેટર કરે છે. પછી એમાં લોન પેર પ્રેઝન્ટ હોય તો એવું કહી શકીએ કે ભાઈ લોન પેર રિપલ્શન ઇઝ મેક્સિમમ, then lone pair bond pair and then bond pair. બરાબર. આ રિપલ્શન નો ઓર્ડર છે તમને લગભગ બધાને ખબર જ હોય, આમાં કઈ એવું છે નહીં. પણ આ રિપલ્શન પ્રમાણે મોલેક્યુલ અને બોન્ડ એંગલ જે છે એ બોન્ડ એંગલ તમે અહીંયા એક્સપ્લેન કરી શકો. ઓકે, આપણને જે આ ટેબલ આપેલું છે એ લર્ન કરવાનું છે. કઈ રીતે લર્ન કરવાનું છે કે ફોર એક્ઝામ્પલ ફર્સ્ટ જે એક્ઝામ્પલ આપેલું છે કે ભાઈ AB2E, તો તમારે આ AB2E નો શેપ જે છે એ લર્ન કરવો જોઈએ અને એ બધાને આવડી જાય એવો છે. એક જ વખત રીડ કર્યા પછી એક સાઈડમાં AB2E, AB2E2, AB3E એમ તમે મૂકી દો અને પછી ડ્રો કરતા જાઓ બાજુમાં સ્ટ્રક્ચર, એટલે આવડી જાય. અને એટલું થઈ ગયું તો આના જે શેપના કે બોન્ડ એંગલના ક્વેશ્ચન આવશે કોઈ પણ એ તમે કરી શકશો બહુ ઇઝીલી. બરાબર. શું કરવાનું રહે તો કે AB2E જે છે એમાં સેન્ટ્રલ એટમ A છે, 2 B છે. બરાબર, એટલે 2 B એટમ છે અને એક લોન પેર છે. એટલે અહીંયા જો arrangement of electron pairs that is also known as geometry. હલો, અહીંયા બહુ બધા ગોથા ખાય છે. જીઓમેટ્રી મીન્સ કે લોન પેર બોન્ડ પેર બધું આવી જાય. અને મોલેક્યુલર શેપ મીન્સ કે શેપ કે જે માત્ર અને માત્ર એટમ થી બનતો હોય. બધા એટમને તમે જોડી દો તો જે શેપ બને એને મોલેક્યુલર શેપ કહેવાય. પણ લોન પેર ને બોન્ડ પેર બધું લઈ અને એને તમે કોઈ એક લાઈન ડ્રો કરી અને એને જોડતા જાઓ તો જે સ્ટ્રક્ચર બને that is known as geometry. બરાબર. મેં અહીંયા માત્ર લોન પેર વાળું જે ટેબલ છે એ જ લીધું છે. તમારે બંને લર્ન કરવું જોઈએ, લોન પેર વાળું અને લોન વિધાઉટ લોન પેર. બરાબર. AB2E બેન્ટ સ્ટ્રક્ચર છે, AB3E જે છે એ ટ્રાયગોનલ પિરામિડલ સ્ટ્રક્ચર છે AB3E. બરાબર, NH3 માં. પછી જોતા જાઓ તો AB3E2. એટલે તમારે કરવાનું શું રહે આમાં તો કે તમારે અહીંયા આગળ શું કરવું જોઈએ તો કે કોઈ અનનોન કમ્પાઉન્ડ આવે તો મને કેમ ખબર પડે કે આમાં આનું સ્ટ્રક્ચર કઈ ટાઈપનું હશે. બરાબર. એટલે ફોર એક્ઝામ્પલ PCl3 આવી ગયું and you don't know the exactly what is the structure of PCl3. So first of all find hybridization. Valence electron is 5. Cl છે એનો valence electron 7 multiply by 3 divided by 8. બરાબર. ટોટલ 8 થતા હોય ત્યાં સુધી 2 વડે ડિવાઈડ કરવાનું. મોર ધેન 8 અને between the 8 to 56 તો ત્યાં 8 વડે ડિવાઈડ કરવાનું છે.
21 plus 5, 26 by 8 એટલે 8 3 જા 24, 2 રિમાઇન્ડર રહે ડિવાઇડેડ બાય 2 એટલે 1. કયું હાઇબ્રિડાઇઝેશન થઈ ગયું? sp3. અહીંયા જે ટોટલ આવ્યો એ હાઇબ્રિડાઇઝ્ડ ઓર્બિટલ છે. લોન પેર ફાઇન્ડ કરવી હોય તો ટોટલ hybridized orbital minus side atom. This is side atom. 3. 4 minus 3, 1. બરાબર. સેન્ટ્રલ એટમ ને તમે A કહી દો, સાઇડ એટમ ને B કહી દો, તો AB3 અને 1 લોન પેર છે તો AB3E. Now you must know the structure of AB3E. And that is the structure for PCl3. So it is very simple. But you must know what is the structure of AB3E or AB2E or AB2E2 or AB5E or AB4E2, etc. ટાઈપ જે છે એ લર્ન કરેલી હશે પ્રોપર વેમાં તો તમારે ખાલી આને કમ્પેર જ કરવાનું છે આની જોડે. બરાબર? I hope you understand. બરાબર? તમે સમજી જતા હશો એવું મારે માની લેવાનું છે. પણ હા, જે લોકો ફર્સ્ટ ટાઈમ પ્રોપરલી લર્ન કરેલા છે એ લોકોને ડેફિનેટલી ખ્યાલ આવી જશે. બરાબર? જોતા જઈએ પાછા આગળ. શું આવ્યું? AB3E2. તો AB3E2, sorry, it is AB2E2, not 3. It is AB2E2. તો AB2E2 ની અંદર H2O લઈ લો. Central atom oxygen, side atom hydrogen. Oxygen is having 2 lone pair. Then it's geometric. તો 2 લોન પેર ને 2 બોન્ડ પેર તો જીઓમેટ્રી ટેટ્રાહેડ્રલ જ થાય. પણ જો એનો શેપ, મોલેક્યુલર શેપ જુઓ તો મોલેક્યુલર શેપ શું કહેવાય? બેન્ટ. મોલેક્યુલર શેપ શું કહેવાશે? બેન્ટ. બરાબર? AB4E લઈ લો તો AB4E માં 4 બોન્ડ પેર 1 લોન પેર એટલે એ ટાઈપ થઈ ગઈ AB4E. બરાબર? અને તમને ક્વેશ્ચન ઉપરથી જે મળશે એ પહેલા આ જ મળશે. એના ઉપરથી તમારે આના ઉપર જવાનું છે અને આના ઉપરથી આના ઉપર જવાનું છે. ત્યાં આખું જુદું જ હશે. અહીંયા તમે પહેલા AB4E લખો છો, પછી આ બધું લખો છો. બીજી એક ઇમ્પોર્ટન્ટ મેટર અહીંયા ડિસ્કસ કરવી હોય તો આપણે એમ કહી શકીએ કે ભાઈ જે જ્યારે પણ ઇક્વાટોરિયલ અને એક્સિયલ બોન્ડ ફોર્મ થતા હશે, ઇક્વાટોરિયલ બોન્ડ મીન્સ કે એટમની સાથે સેન્ટ્રલ એટમ જે હોય એની સાથે સેમ પ્લેનમાં જે બોન્ડ આવશે તો એ બધા ઇક્વાટોરિયલ કહેવાશે. above the plane and below the plane એમ જે આવશે that is axial bond. And always axial and equatorial bonds bond length is different. બરાબર? એટલે અહીંયા ફોર એક્ઝામ્પલ SF4 લઈએ, AB4E. તો AB4E માં SF4 છે. તો SF4 હોય તો આ SF4 તો કે સૌથી પહેલા શું કરવું જોઈએ મારે? ફર્સ્ટ ઓફ ઓલ ફાઇન્ડ ધી હાઇબ્રિડાઇઝેશન ઓફ SF4. તો 6 + 28 થાય. આ ખબર પડી જવી જોઈએ. હવે 7 4 જા કર્યું મેં અને સલ્ફરના 6 મૂક્યા વેલેન્સ ઇલેક્ટ્રોન. 28 + 6 34, 8 4 જા 32, રિમાઇન્ડર 2 divided by 2 means 1, 4 + 1 sp3d hybridization. And what about lone pair? 5 - 4, that is 1 is lone pair. 1 is lone pair. Now it is a type of AB4E. See, we got the type of the compound AB4E. Now what is AB4E?
that is A, B, B, so this is AB4, sorry, I did mistake. B and બરાબર. શું છે તમને થોડુંક સમજવામાં ઈઝી પડે એટલા માટે. થઈ ગયું AB4E. તો AB4E જે છે એ આ ટાઈપનું સીસો ટાઈપનું સ્ટ્રક્ચર છે. જ્યાં જ્યાં AB4E આવે એટલે આ ટાઈપનું સ્ટ્રક્ચર આવે. And this kind of structure is the most stable structure among of the different structures, whatever the possibilities. જેટલી પોસિબિલિટી હોય એમાં સ્ટ્રક્ચર ડ્રો કરો, પણ આ સ્ટ્રક્ચર જે છે એ શું થઈ ગયું તો કે મેક્સિમમ સ્ટેબલ છે. ઓકે, આ સ્ટ્રક્ચરમાં ઇમ્પોર્ટન્ટ મેટર શું છે તો કે આ જે બંને બોન્ડ છે ને, ઇટ ઇઝ નોન એઝ ઇક્વાટોરિયલ બોન્ડ, and above the plane and below the plane, that is known as axial bond. So this is axial bond. બરાબર. And always axial bond and equatorial bonds are different. એ equal ન હોય એની bond length, different જ હોય. બરાબર. AB3E2 તો ClF3 છે. બરાબર. તો અહીંયા આગળ સેન્ટ્રલ એટમ તરીકે Cl લઈ લ્યો, આ F, F અને F. તો સ્ટ્રક્ચર જે ડ્રો થઈ ગયું એ ટી શેપ થઈ ગયું. બરાબર. અને એક લોન પેર આ બાજુ અને એક લોન પેર આ બાજુ, આમ થઈ જશે ClF3. બરાબર. ટી શેપ થઈ ગયો. જીઓમેટ્રી લઈ લો તો ટ્રાયગોનલ બાયપિરામિડલ. તો એમાં તો સિમ્પલ જેટલા લોન પેર બોન્ડ પેર છે એ ટોટલ કાઉન્ટ કરી લેવાના. એ પ્રમાણે રેગ્યુલર જે શેપ હોય એ જ શેપ કહેવાનો. બરાબર. AB5E એટલે એ સેન્ટ્રલ એટમ, બી, બી અને આ ટોટલ 5B એટમ છે. 4B એટમ છે એ સેમ પ્લેનમાં છે. એક બી એટમ છે આઈધર એબોવ ધ પ્લેન ઓર બિલો ધ પ્લેન એમ આવશે. એટલે ઓક્ટાહેડ્રલ શેપ બનશે એનો. એનો બોન્ડ પેર અને લોન પેર નો થઈને. બરાબર. ખાલી બોન્ડ પેર લઈ લ્યો તો એ સ્ક્વેર પિરામિડલ બનશે. BRF5. AB4E2 તો AB4E2 માં XeF4 ઝેનોન ટેટ્રાફ્લોરાઇડ છે. તો XeF4 માં સેન્ટ્રલ એટમ ઝેનોન છે, એના 4F સાથે બોન્ડ ફોર્મ થાય છે. એક લોન પેર ઉપર અને એક લોન પેર નીચે આવશે. Number of bonding pairs and lone pairs around the central atom in the I3 minus ions are. I3 minus ion એમ જ્યારે કહીએ છીએ ત્યારે આ એક ધ્યાન રાખવાનું રહે, I બોન્ડ I અને બોન્ડ I. That means કે આ એક સેન્ટ્રલ એટમ છે અને 2 સાઇડ એટમ છે, એ રીતે જોવાનું છે. લોન પેર્સ એન્ડ તો અહીંયા આગળ તમે હાઇબ્રિડાઇઝેશન ફાઇન્ડ કરી લ્યો પહેલા. તો જો હાઇબ્રિડાઇઝેશન ફાઇન્ડ કરીએ એટલે શું થશે? 7 3 21 + 1 22 ડિવાઇડેડ બાય 8
8 2 જા 16 6 રિમાઇન્ડર એટલે +3 શું આવી ગયું 5. મોસ્ટલી જે મિસ્ટેક કરે છે એ કે અહીંયા આગળ 5 એટલે sp3d હાઇબ્રિડાઇઝેશન થાય ત્યાં સુધી તો કરેક્ટ હોય છે. લોન પેર છે એ ઇનકરેક્ટ ફાઇન્ડ કરે છે. રીઝન શું છે? મેં તમને કીધું એમ કે આ સેન્ટ્રલ એટમ છે અને આ સાઇડ એટમ છે. બરાબર. જનરલી શું કરે છે? 5 - 3 કરી નાખે છે. એવું નથી. બરાબર. શું થશે? 5 - 2 થશે. સાઇડ એટમ માઇનસ કરવાના છે. તો લોન પેર જે થશે એ કેટલી થશે? 3 લોન પેર્સ થશે. બરાબર. તો એ રીતે અહીંયા આગળ તો જે I3- છે એમાં આ રીતે આવશે. સેન્ટ્રલ એટમ છે એની પાસે 3 લોન પેર્સ છે. બરાબર. સાઇડ એટમ પાસે પણ 3 લોન પેર્સ છે. સપોઝ કે I3- આયનમાં ટોટલ લોન પેર પૂછે તો ટોટલ 9 થશે. સેન્ટ્રલ એટમ પાસે લોન પેર કેટલી છે એમ જો ક્વેશ્ચન આવતો હોય તો એ 3 થશે. બરાબર. અને બોન્ડ પેર અને લોન પેર, બોન્ડિંગ પેર્સ એન્ડ લોન પેર્સ, તો 2 બોન્ડ પેર છે અને 3 લોન પેર છે. તો એ રીતે જુઓ તો 2 3 ઇઝ ધ આન્સર. ક્લિયર છે આ? બરાબર. આખું કમ્પ્લીટ કરી દીધું. એટલે ક્વેશ્ચન અલગ અલગ રીતે આવે તો પણ આપણને આઈડિયા હોવો જોઈએ. In which of the following molecules are all the bonds not equal? તો હમણાં થોડી વાર પહેલા તમને મેં વાત કરી ત્યારે ClF3 જે છે તો ClF3 ની અંદર બરાબર. તો આ રીતે આમ આવશે ClF3. તો અહીંયા આગળ આ જે બોન્ડ છે એ ઇક્વાટોરિયલ બોન્ડ છે ને આ જે છે એ એક્સિયલ છે. બરાબર. ઇક્વાટોરિયલ અને એક્સિયલ જે બોન્ડ હોય એ બોન્ડ લેન્થ એની સેમ ન હોય. ક્લિયર છે આ? જ્યારે જ્યારે આ ટાઈપનું સ્ટ્રક્ચર આવશે તો ત્યાં બોન્ડ લેન્થ છે ઇક્વલ ન હોય. તો ClF3 છે એમાં બોન્ડ લેન્થ ઇક્વલ નહીં હોય. બરાબર. એમાં છે PCl5 માં છે. બરાબર. એમાં જે ઇક્વાટોરિયલ બોન્ડ્સ હશે એની બોન્ડ લેન્થ સેમ હશે, એક્સિયલની સેમ હશે, ઇક્વાટોરિયલ અને એક્સિયલની ડિફરન્ટ હશે. મેચ ધ ફોલોવિંગ. આઈ હોપ યુ કેન ડુ ઇટ. જો તમારે અગેન હાઇબ્રિડાઇઝેશન અને લોન પેર ફાઇન્ડ કરી લેવાની છે. અહીંયા નંબર ઓફ લોન પેર્સ ઓન સેન્ટ્રલ એટમ એવું જ લખેલું છે. તો NH3 જો તમને યાદ હોય તો ઠીક છે, યાદ ન હોય તો તમારે શું કરવાનું રહે? હાઇબ્રિડાઇઝેશન ફાઇન્ડ કરી લો. બરાબર. સેન્ટ્રલ એટમમાં નાઇટ્રોજન 5 પ્લસ હાઇડ્રોજનમાં 1 એવા 3 છે તો 5 + 3 ડિવાઇડેડ બાય 2 4 એટલે કયું આવશે? sp3. બરાબર. H2O લઈ લો તો H2O ની અંદર ઓક્સિજનમાં sp3 હાઇબ્રિડાઇઝેશન છે. બરાબર. 6 + 2 ડિવાઇડેડ બાય 2 એટલે sp3 હાઇબ્રિડાઇઝેશન. અહીંયા લોન પેર લઈ લો તો લોન પેર ઇઝ ઇક્વલ ટુ શું થશે? 4 - 3 થાય સાઇડ એટમ. અહીંયા શું થશે? 4 - 2 થશે એટલે અહીંયા 2, અહીંયા 1. બરાબર. એટલે શું આવશે? A ની સામે કયું આવશે? A5 આવશે. બરાબર. B ની સામે કયું આવશે? 1 આવશે. A5 B1. C XeF2 છે તો XeF2 માં હાઇબ્રિડાઇઝેશન ફાઇન્ડ કરી અને લોન પેર ફાઇન્ડ કરી લ્યો. ઝેનોનમાં 8 + 14 22 ડિવાઇડેડ બાય 8. બરાબર. શું થશે? 2 + 3 થશે.
કયું હાઇબ્રિડાઇઝેશન થાય? sp3d. તો sp3d થશે અને લોન પેર લઈ લઈએ તો 5 minus 2 કેટલી થાય? 3. તો HCF2 C ની સામે કયું આવશે? 2 આવશે. તો A5B1 A5B1C2 A5B1C2 D3 થઈ જશે. બરાબર? ક્લિયર છે? બહુ જ ઈઝી ક્વેશ્ચન છે અને કઈ રીતે સોલ્વ કરવાના એ મેં તમને પર્ટિક્યુલરલી કરાવ્યું. ક્વેશ્ચન છે એ સોલ્વ કેવી રીતના કરવાના એ ઇમ્પોર્ટન્ટ છે. હવે the correct order of for bond angles is સિમ્પલ. હાઇબ્રિડાઇઝેશન ફાઇન્ડ કરો, લોન પેર ફાઇન્ડ કરો, એના ઉપરથી તમને બહુ ઇઝીલી આન્સર છે એ મળી જાય. NH4 પ્લસ તો 5 પ્લસ 4 માઇનસ 1 ડિવાઇડેડ બાય 2. બરાબર? શું થઈ ગયું? આ sp3. NH3 લઈ લો, 5 પ્લસ 3 ડિવાઇડેડ બાય 2 4 sp3. પણ અહીંયા આગળ લોન પેર લેશું તો 4 માઇનસ 4 NH4 પ્લસ નું છે તો 0. અહીંયા આગળ લોન પેર લઈ લ્યો તો 4 માઇનસ 3 1 અને અહીંયા NH2 માઇનસ માં લઈ લ્યો તો શું થઈ જશે? 5 પ્લસ 2 પ્લસ 1 ડિવાઇડેડ બાય 2 4. બરાબર? લોન પેર જે છે એ શું આવશે? તો કે 4 માઇનસ 2 ઇઝ ઇક્વલ ટુ, બધી જગ્યાએ હાઇબ્રિડાઇઝેશન સેમ છે પણ લોન પેર ડિફરન્ટ છે. લોન પેર જેમ ઇન્ક્રીઝ થતી જશે તો નંબર ઓફ લોન પેર ઇન્ક્રીઝ થશે તો બોન્ડ એંગલ ડિક્રીઝ થશે. સિમ્પલ છે. બરાબર? તો અહીંયા 0 લોન પેર, 1 લોન પેર એન્ડ 2 લોન પેર. સો NH4 પ્લસ greater than NH3 greater than NH2 minus, that is the correct order for bond angles. બરાબર? બોન્ડ એંગલ વાળા ક્વેશ્ચનમાં ડાયરેક્ટલી પહેલા જે છે એ હાઇબ્રિડાઇઝેશન, લોન પેર, આ બે પહેલા. હવે આપણે એવું પણ સાથે જોઈ લઈએ કે સપોઝ કે if hybridization and lone pair both same, then what? If hybridization and lone pair is same. તો બે પોસિબિલિટી રહે, આઈધર સેન્ટ્રલ એટમ ડિફરન્ટ હોય ઓર સાઇડ એટમ ડિફરન્ટ હોય. તો અહીંયા આગળ ફર્સ્ટમાં side atom is same but central atom is different. Side atom is same but central atom is different. Then bond angle is inversely proportional to size of central atom. Size of central atom. Second is, if side atom is different but central atom is same, then bond angle is directly proportional to size of side atom. most of the questions ની અંદર તો કે તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે હાઇબ્રિડાઇઝેશન અને લોન પેર ફાઇન્ડ કરવાથી.
જો એમાં કંઈ પ્રોબ્લેમ આવે, પ્રોબ્લેમ શું આવે, અહીંયા લખ્યું છે કે હાઇબ્રિડાઇઝેશન અને સાઇડ એટમ સેમ હોય તો શું કરવાનું, તો આ બેમાંથી એક પોસિબિલિટી આવે, બરાબર. આટલું કરો એટલે કોઈ પણ બોન્ડ એંગલ વાળો ક્વેશ્ચન છે એ બહુ જ ઇઝીલી સોલ્વ થઈ જશે. ઓકે, આમ એટલા સ્મૂથલી જવું જોઈએ. આ ચેપ્ટરમાંથી એક પણ ક્વેશ્ચન તમને ન આવડે ને એવું ના થવું જોઈએ. એટલું ઇઝી ચેપ્ટર છે. એના આમ કન્સેપ્ટ વાઇઝ થોડું ડિફિકલ્ટ છે, પણ એના પાછા પ્રોબ્લેમ્સ જોવા જઈએ અને પ્રોબ્લેમ્સને સોલ્યુશનની મેથડ ઉપર જઈએ તો ઇઝી છે. એટલે મોસ્ટલી આપણા જે સ્ટુડન્ટ્સ છે એને કોઈની આમાંથી આ ચેપ્ટરમાંથી ક્વેશ્ચન રોંગ નથી થતા. બહુ રેરલી એવા કોઈ ક્વેશ્ચન આવી જાય ઓડ તો એવું બનતું હોય, પણ આઈ થિંક અત્યાર સુધીમાં તો એવું નથી બન્યું, બરાબર. The correct order for bond angle is NO2 plus, NO2, NO2 minus. तो आने अंदर फर्स्ट ऑफ ऑल फाइंड द हाइब्रिडाइजेशन एंड लॉन पेयर. बस पहले यही करना है भाई, हमको बॉन्ड एंगल वाले क्वेश्चन में पहले हाइब्रिडाइजेशन और बॉन्ड एंगल फाइंड करना है. ठीक है, तो यहां से स्टार्ट कर दो. NO2 प्लस नाइट्रोजन ना वैलेंस इलेक्ट्रॉन 5 प्लस ऑक्सीजन ना 6, 6 2 जा 12 અને -1, બરાબર. પ્લસ ચાર્જ છે તો ડિવાઇડેડ બાય 8 શું થઈ જશે, 8 2 जा 16 થશે ને. sp હાઇબ્રિડાઇઝેશન થઈ ગયું. લોન પેર લઈ લ્યો તો 2 - 2 એટલે લોન પેર 0. NO2 ની વાત કરીએ તો NO2 ની અંદર નાઇટ્રોજનના વેલેન્સ ઇલેક્ટ્રોન 5 અને 6 2 जा 12, 12 પ્લસ 5 17 ડિવાઇડેડ બાય 8, 8 2 जा એટલે sp હાઇબ્રિડાઇઝેશન થશે 1 ઇલેક્ટ્રોન જે છે એ નોન બોન્ડિંગ ઇલેક્ટ્રોન થશે. પેર તો લોન પેર તો નહીં કહી શકીએ કારણ કે પેરમાં નથી, તો સિંગલ ઇલેક્ટ્રોન રહેશે, બરાબર. તો આ NO2 જે છે એનું સ્ટ્રક્ચર ઇટ ઇઝ લાઈક ધીસ. આમ હશે અને અહીંયા સિંગલ ઇલેક્ટ્રોન હશે. બોન્ડ એંગલ એપ્રોક્સ 132 ડિગ્રી છે કે 134 ડિગ્રી છે, હવે આવું કંઈક બોન્ડ એંગલ છે એનો, બરાબર. અને NO2 માઇનસ, તો NO2 માઇનસમાં શું થઈ જશે, તો કે ભાઈ NO2 માઇનસમાં વેલેન્સ ઇલેક્ટ્રોન 5 પ્લસ 12 પ્લસ 1 ડિવાઇડેડ બાય 8, તો એમાં 2 પ્લસ 1 થઈ જાય 3, sp2 હાઇબ્રિડાઇઝેશન થઈ જાય. તો અહીંયા આગળ તમે જોવા જાવ ને તો હાઇબ્રિડાઇઝેશન અને લોન પેર ઉપરથી બહુ ઇઝીલી તમે કહી શકો. બરાબર, બોન્ડ એંગલ મેં તમને આનો કીધો, પણ નો કીધો હોય તો આ કરી શકો કે આમાં પ્યોરલી sp હાઇબ્રિડાઇઝેશન છે NO2 પ્લસમાં. NO2 ની અંદર sp હાઇબ્રિડાઇઝેશન છે પણ સિંગલ ઇલેક્ટ્રોન છે એ નોન બોન્ડિંગ ઇલેક્ટ્રોન છે. અને આમાં sp2 હાઇબ્રિડાઇઝેશન, સોરી અહીંયા આગળ sp2 હાઇબ્રિડાઇઝેશન છે. થઈ ગયું, સિમ્પલ છે, બરાબર. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ઇન એલિન C3H4, હા એલિનમાં ઘણાને પ્રોબ્લેમ હશે. હે સર આવું સ્ટ્રક્ચર પોસિબલ છે? હા ભાઈ પોસિબલ છે. So this is alene. Okay, so sigma and 1 pi. So when 3 sigma and 1 pi, then hybridization is sp2. It is for carbon, 3 sigma and 1 pi, that is sp2 hybridization. And same way for this carbon, hybridization is sp2 sigma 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 and pi. And for this carbon, 2 sigma and 2 pi, so it is sp. બહુ ઇઝીલી ખ્યાલ આવી જાય એવું છે. આઈ હોપ યુ અન્ડરસ્ટેન્ડ.
બરાબર, ખ્યાલ આવી ગયો છે. નેક્સ્ટ જુઓ, ધ ઇનકરેક્ટલી મેચ્ડ. આઈ હોપ યુ કેન ડુ ઇટ. હવે આમાં હું નથી પડતો. બરાબર, શેપ, મોલેક્યુલર શેપ છે, હાઇબ્રિડાઇઝેશન ફાઇન્ડ કરો, લોન પેર ફાઇન્ડ કરો, પછી એબી પ્રમાણે એને કમ્પેર કરી લો. બરાબર, AB5E, BRF5 છે ને, તો એ AB5E એની ટાઈપ જે આવે ને એ કઈ થાય? AB5E થાય. તો હવે તમને AB5E ખબર હોવી જોઈએ. બરાબર, તો ઇનકરેક્ટ મેચ આમ તો મળી ગઈ છે, કારણ કે AB5E જે છે એ કયું થાય? સ્ક્વેર પિરામિડલ થાય. આ ટ્રાઇગોનલ બાય પિરામિડલ આપેલું છે. બરાબર ને, AB5E યાદ હોવું જોઈએ. સેન્ટ્રલ એટમ A, B, બરાબર, અહીંયા લોન પેર અને અહીંયા આમ થાય AB5E. ક્લિયર છે? ગુડ. Which of the following pairs are isostructural? अगेन वही करना है भाई. हाइब्रिडाइजेशन फाइंड करना है, लॉन पेयर फाइंड करना है. हाइब्रिडाइजेशन सेम है तो आइसोस्ट्रक्चरल हो गया. लॉन पेयर और हाइब्रिडाइजेशन सेम है तो क्या हो गया? स्ट्रक्चर सेम हो गया ना, आइसोस्ट्रक्चरल. ओके. SO4-2, इसमें देख लेते हैं. सल्फर 6 प्लस 6 इंटू 4 24 माइनस 2 मीन्स +2 डिवाइडेड बाय 8. कितना हो गया? 32 डिवाइडेड बाय 8, 4 हो गया. sp3 हाइब्रिडाइजेशन हो गया. ठीक है, 4 माइनस 4 तो लॉन पेयर 0 हो गया. pf4 माइनस में क्या कर लोगे? 3 प्लस 7 4 जा 28 प्लस 1 डिवाइडेड बाय 8, वही हो गया 4. तो sp3 लॉन पेयर 0 हो जाएगा. 4 माइनस 4. तो ये आइसोस्ट्रक्चरल हो गया. सेम हाइब्रिडाइजेशन है, सेम लॉन पेयर है, मतलब लॉन पेयर नहीं है वो भी सेम है. बाकी में आप कर लो, એ જરૂરી છે. રિમેનિંગ જે બી, સી અને ડી છે તો એનું હાઇબ્રિડાઇઝેશન કેવું આવશે, લોન પેર શું હશે, એનું સ્ટ્રક્ચર કેવું બનશે, એ આપણે એક વખત લર્ન કરી લેવું જોઈએ. તો આઈધર આ સેમ ક્વેશ્ચન થોડો આવવાનો છે, પણ આમાંથી બીજા કોઈ ઓપ્શન વાળો આન્સર આવતો હોય એવો કોઈ ક્વેશ્ચન તમને બનાવીને મૂકી દીધો હોય તો આપણે આ સોલ્વ કરેલું હોય તો આવડે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર જઈએ. The geometry of H2S and its dipole moments. Yes. So now we are going to learn dipole moment. Now, what is dipole moment? તો જ્યારે કોઈ ઇલેક્ટ્રોનેગેટિવિટીના ડિફરન્સ વાળા જે એલિમેન્ટ્સ છે એને એમાંથી કમ્પાઉન્ડ ફોર્મ થતો હોય તો એના જે બોન્ડ હશે એ પોલાર હશે, અને આવા જે પોલાર બોન્ડની જે પોલારિટી છે એ પોલારિટીને આપણે ડાયપોલ મોમેન્ટથી શો કરી શકીએ. મીન્સ કે એને આપણે જે એક્સપ્લેન કરીએ છીએ કે એ પોલારિટી જે છે એની વેલ્યુ કઈ રીતે આપણે શો કરી શકીએ, તો દેટ ઇઝ with the help of mu. Mu is equal to Q into D, where Q is the charge and D is total vector distance. Total vector distance. Total vector distance. If total vector distance is 0, then mu is equal to 0. Then molecule is non-polar.
So if mu is equal to 0, molecule is non-polar, or molecule is non-polar, that means hybridization, molecular shape is as per hybridization. Molecular shape is as per hybridization. બરાબર છે. આ પણ ઇમ્પોર્ટન્ટ લાઈન છે, ક્યારેક ક્વેશ્ચનમાં એવી રીતના આપી દે છે, આપણને ખબર રહેવી જોઈએ. અને બીજું કે આમાં પણ હાઇબ્રિડાઇઝેશન, લોન પેર અને સ્ટ્રક્ચર એ ઇમ્પોર્ટન્ટ છે. એટલે જે આગળ મેથડ કરી હતી એ જ મેથડ છે, એ અહીંયા પણ તમને એપ્લાય કરી શકશો. મીન્સ કે હાઇબ્રિડાઇઝેશન ને લોન પેર વાળી ને સ્ટ્રક્ચર વાળી. H2S છે ફોર એક્ઝામ્પલ, તો તમે એમાં સલ્ફરના 6 પ્લસ હાઇડ્રોજનના 2 એટલે ટોટલ 8 થયા, ડિવાઇડેડ બાય 2 એટલે 4 થશે, તો sp3 હાઇબ્રિડાઇઝેશન થાય. 2 લોન પેર્સ આવશે તો તમને એ આમ ખબર પડે ને કે H2S જે છે એમાં સેન્ટ્રલ એટમ સલ્ફર છે. આ 2 લોન પેર્સ થઈ ગઈ, બરાબર. અને અહીંયા પોલારિટી છે, એની ડિરેક્શન છે એ આમ આવશે H2S માં. તો એક તો એ પોલાર મોલેક્યુલ થઈ ગયો, બરાબર. તો પોલાર મોલેક્યુલ છે અને એંગ્યુલર છે. બોન્ડ એંગલ આજે એનું શેપ, મોલેક્યુલર શેપ કયો કહેવાય? એંગ્યુલર કે બેન્ટ કહીએ છીએ એવો. H2O માં જે આવે એ જ H2S માં આવશે, બરાબર. ખ્યાલ આવી ગયો છે. આવા જે ક્વેશ્ચન્સ છે એની અંદર I3 માઇનસ આપણે જોયું હતું, તો I3 માઇનસ ની અંદર આ જે લોન પેર્સ છે, તો એમાં બોન્ડ એંગલ 120 ડિગ્રી છે. તો જ્યારે બોન્ડ એંગલ 120 ડિગ્રી હશે અને સેમ એટમ હશે, અથવા તો આ બધા જ લોન પેર છે, બરાબર, તો એમાં વેક્ટર ડિસ્ટન્સ છે એ આ તો I તો ઓપોઝિટ જ છે, તો ટોટલ ત્યાં વેક્ટર ડિસ્ટન્સ શું થઈ જશે? 0. એટલે એ I3 માઇનસ છે, એની ડાયપોલ મોમેન્ટ લ્યો, મ્યુ ઇઝ ઇક્વલ ટુ 0 આવશે. મ્યુ ઇઝ ઇક્વલ ટુ 0. ક્લિયર છે આ? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો પોલારિટી ઇન એ મોલેક્યુલ એન્ડ હેન્સ ધ ડાયપોલ મોમેન્ટ ડિપેન્ડ primarily on the electronegativity of the constituent alone and atom and shape of a molecule. Which of the following has the highest dipole moment? તો ડાયપોલ મોમેન્ટની અંદર મેઇનલી શેના ઉપર ડિપેન્ડ કરશે? એક તો ઇલેક્ટ્રોનેગેટિવિટી છે એટમની, એના ઉપર ડિપેન્ડ કરશે, બરાબર. અને બીજું એના શેપ ઓફ અ મોલેક્યુલ, મોલેક્યુલના શેપ ઉપર આપણે હમણાં એ જ તો ડિસ્કસ કર્યું કે સિમિલર ડિરેક્શનમાં બધી પોલારિટી હશે તો પોલારિટી ઇન્ક્રીઝ થશે, ચાર્જ ઇન્ક્રીઝ થશે, તો શું થશે? મ્યુ છે ઇન્ક્રીઝ થશે, ડાયપોલ મોમેન્ટ ઇન્ક્રીઝ થશે, બરાબર. પણ એની જગ્યાએ તમને આવો એક ક્વેશ્ચન બહુ રેગ્યુલરલી આવેલો છે, NH3 એન્ડ NF3, બરાબર. તો NH3 અને NF3 માં શું થાય? NH3, તો આ NH અને NF3 આમ આવશે, તો આ NF3. તો NH3 જે છે એની ડિરેક્શન જે આવશે, ઇટ ઇઝ ટુવર્ડ્સ હાઇડ્રોજન ટુ નાઇટ્રોજન, આમ આવી જશે.
આમ થઈ જશે. ઓહો, સોરી, આઈ ડીડ મિસ્ટેક. બરાબર છે. તો આમ આવશે લોન પેરની તો એ જ ડિરેક્શનમાં હોય, પણ નાઇટ્રોજન કરતા ફ્લોરિન મોર ઇલેક્ટ્રોનેગેટિવ છે ને, તો નાઇટ્રોજન ટુ ફ્લોરિન એમ આવશે ને, ડિરેક્શન છે એ ઓપોઝિટ આમ આવશે. તો શું થયું, ચાર્જ જે છે એ ફ્લોરિન એટમ ઉપર ડિસ્ટ્રીબ્યુટ થઈ જશે અલગ અલગ ડિરેક્શનમાં, સેમ ડિરેક્શનમાં નહીં રહે. અને લોન પેર છે એની ડિરેક્શન તો અપવર્ડ છે, આ બધી ડાઉનવર્ડ છે. ઓવરઓલ મ્યુ જે છે એ ડિક્રીઝ થાય, નોટ ઝીરો બટ ઇટ ઇઝ ડિક્રીઝડ. એન્ડ ફોર NH3 all the three NH bonds polarity is in the same direction, H towards nitrogen, hydrogen towards nitrogen, and its lone pair, તો એમાં પણ સેમ ડિરેક્શન આવે છે. તો ઓવરઓલ છે એ મ્યુ ઇન્ક્રીઝ થશે, ડાયપોલ મોમેન્ટ ઇન્ક્રીઝ થશે. તો NH3 is having more dipole moment as compared to NF3, although fluorine is more electronegative. ફ્લોરિન મોર ઇલેક્ટ્રોનેગેટિવ છે, છતાં પણ NH3 છે એની ડાયપોલ મોમેન્ટ વધારે છે, મોર છે એઝ કમ્પેર ટુ NF3. આઈ હોપ યુ અન્ડરસ્ટેન્ડ. હવે આમાં તો આપણે સિમ્પલી એટલું જ જોવાનું છે કે શેમાં ડાયપોલ મોમેન્ટ છે એ હાઈએસ્ટ છે. તો બધામાં આ બધા આવડે એવા છે સ્ટ્રક્ચર ડ્રો કરતા. H2O લઈ લો તો એ આમ થશે, HI લઈ લેશો તો આમ થશે, CO2 લઈ લેશો તો આ C ડબલ બોન્ડ O અને SO2 S ડબલ બોન્ડ O આમ થઈ જશે. તો અહીંયા આગળ એક લોન પેર છે, બરાબર. પણ અહીંયા આગળ પોલારિટી જે છે એની ડિરેક્શન શું આવશે, સલ્ફર ટુવર્ડ્સ ઓક્સિજન આવશે, અહીંયા હાઇડ્રોજન ટુવર્ડ્સ ઓક્સિજન, બરાબર. તો મ્યુ છે એ મેક્સિમમ શેમાં મળશે, H2O માં. ખ્યાલ આવશે. અહીંયા તો મ્યુ ઇઝ ઇક્વલ ટુ 0 મળશે, બરાબર. અહીંયા ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ લેસ હશે. SO2 અને H2O માં ફરક એ પડી ગયો કે આમાં બધી એક સેમ ડિરેક્શનમાં છે, H2O માં, SO2 માં એવું નથી. તો હાઈએસ્ટ ડાયપોલ મોમેન્ટ છે એ H2O ની થશે. If a molecule MX3 has zero dipole moment, the sigma bonding orbitals used by M are. So this is MX3. If a molecule MX3 has zero dipole moment હોય એનો મીનિંગ શું થયો, રેગ્યુલર શેપ છે. તો MX3 પ્રકારનો હોય એટલે આમાં M X X અને X આમ MX3 થાય કે નહીં, લોન પેર છે જ નહીં તો, બરાબર. અને આ ટાઈપનું સ્ટ્રક્ચર ક્યારે આવે, કયું હાઇબ્રિડાઇઝેશન થતું હોય, sp2 ટ્રાઇગોનલ પ્લેનર. According to Fazan's rule, now we are going to discuss Fazan's rule. And as per Fazan's rule જે છે એ શેના માટેનો છે સમજો, તો પોલરાઇઝેશન. Polarization by positive ion or cation, and suppose સ્મોલર સાઇઝનો કેટાયન હોય અને લાર્જ સાઇઝનો એનાયન હોય ત્યારે આ પોઝિટિવ આયન છે એ સ્ટ્રોંગલી નેગેટિવ આયનને એટ્રેક્ટ કરશે. આ સ્ટ્રોંગલી નેગેટિવ આયનને એટ્રેક્ટ કરશે એના લીધે
જે નેગેટિવ આયન છે એ નેગેટિવ આયન છે એનો એનો જે શેપ છે એ ડિસ્ટોર્ટ થાય અને આ ટાઈપનું કંઈક સ્ટ્રક્ચર થઈ જશે. શું થયું તો કે અહીંયા આગળ નેગેટિવ ચાર્જ છે એને એટ્રેક્ટ કર્યો પોઝિટિવ ચાર્જે અને એ એટ્રેક્શનને લીધે ઇલેક્ટ્રોન ક્લાઉડ ઓર યુ કેન સે ઇલેક્ટ્રોન it becomes nearer to the positive ion or you can say between the nucleus of the cation and anion. And if electrons comes between the two uh, two ions, positive ion and negative ion, normally when electron pair is between the two atom or nucleus of the two atom, then it is known as covalent bond. So covalent characteristic increases because of this polarization. બરાબર. તો આ પોઝિટિવ આયન જે નેગેટિવ આયનને સ્ટ્રોંગલી એટ્રેક્ટ કરે એના લીધે એનો શેપ છે એ ડિસ્ટોર્ટ થાય અને જે ઇલેક્ટ્રોન્સ છે એ પોઝિટિવ આયન તરફ ટુવર્ડ્સ પોઝિટિવ આયન એ ખસે તો એના લીધે જે આ ડિસ્ટોર્શન થયું તો એને કહેશું આપણે પોલરાઇઝેશન. અને આ જે પોલરાઇઝેશન પાવર છે એ પોઝિટિવ આયન અને નેગેટિવ આયન બંને ઉપર ડિપેન્ડ કરશે. કઈ રીતે? તો મેઇન જે આપણે હવે જોવા જઈએ છીએ મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે છે એ તમારે જે ક્વેશ્ચનમાં કયા પોઈન્ટ્સ જોવાના ક્વેશ્ચન આવે તો એના ઉપર હવે આપણે ડિસ્કસ કરવા જઈ રહ્યા છીએ. As smaller is the positive ion or cation, more is the polarization power. As smaller is the cation, smaller is the cation, more is the polarization power. બરાબર. એટલે એટલું પોલરાઇઝેશન વધારે મોર પોલરાઇઝેશન ક્યારે થશે તો કે જ્યારે પોઝિટિવ આયન સ્મોલ સાઇઝનો હશે ત્યારે મોર પોલરાઇઝેશન. સેકન્ડ થિંગ, as more is the positive charge, +1 +2 +3 ચાર્જ જેમ ઇન્ક્રીઝ થતો જશે એમ પોલરાઇઝેશન પાવર ઇન્ક્રીઝ થશે. તો એઝ મોર ઇઝ ધ પોઝિટિવ ચાર્જ, મોર ઇઝ ધ પોલરાઇઝેશન or polarization power. Polarization. બરાબર. More is the polarization power or more is the polarization. For negative ion, as more is the size of negative ion, as more is the size of negative ion, as more is the size of negative ion, more is the polarization. એટલે જે નેગેટિવ આયન છે એની સાઇઝ વધારે હશે, મોર સાઇઝ હશે, બરાબર, તો એનું પોલરાઇઝેશન બહુ ઇઝીલી થશે. મોર ઇઝ ધ પોલરાઇઝેશન. અને એસ more is the negative
charge. More is the negative charge. More is the polarization. બસ આટલા પોઈન્ટ્સ ઇમ્પોર્ટન્ટ છે જે તમારે ધ્યાન રાખવા જોઈએ. તો આ ફઝાન્સ રૂલ આખો આવી ગયો આમાં. આમાં બીજું કાંઈ જ ના આવે, આટલું જ આવે. બરાબર. ચાલો ક્વેશ્ચન જોઈ લઈએ. હવે ક્વેશ્ચન જોઈ લઈએ. બરાબર ને. According to Fazan's rule, the covalent character is most favored in. As more is the polarization, more is the covalent character. Hello, hello, hello. આ ઇમ્પોર્ટન્ટ લાઈન તો રહી ગઈ. જેટલું પોલરાઇઝેશન વધારે થશે એટલું કોવેલેન્ટ કેરેક્ટર ઇન્ક્રીઝ થશે. કારણ કે પોલરાઇઝેશન વધારે થાય એનો મિનિંગ શું થયો? ઇલેક્ટ્રોન ક્યાં આવ્યા? બિટવીન ધ ટુ ન્યુક્લિયસ. અને ઇલેક્ટ્રોન જે ન્યુક્લિયસની બિટવીનમાં આવે તો એ કોવેલેન્ટ બોન્ડ થઈ ગયો આમ તો. બરાબર. એક્ઝેક્ટલી નહીં આવે બિટવીન ધ ટુ ન્યુક્લિયસ, એટલે એ રહેશે તો આયોનિક બોન્ડ, પણ એમાં એમ કહેશું કે કોવેલેન્ટ કેરેક્ટર ઇઝ મોર. So more is the polarization, more is the covalent character. And how more covalent character is possible? Then cation must be in small size. Barabar. Cation must be in small size and anion must be in large size. So large anion and a small cation hoy, so covalent character is more or it is favored. I hope તું સમજી ગયા? હા, તમને મને આશા છે કે તમે સમજી ગયા હશો. Polarization is the distortion of the shape of an anion by the cation. Which of the following statement is correct? Maximum polarization is done by a cation of high charge. As more is the positive charge, more is the polarization. Yes, more is the polarization power, and so polarization is more. Barabar. So this statement is correct. Remainings are incorrect. એ તમે ચેક કરી લેજો રીડ કરીને. બરાબર. હાઈએસ્ટ કોવેલેન્ટ કેરેક્ટર ઇઝ ફાઉન્ડ ઇન. તો તમારે આવા ક્વેસમાં શું કરવાનું? તો કે પોઝિટિવ આયન ને નેગેટિવ આયનમાં પહેલા એને ચેન્જ કરી નાખો. એટલે કે આ Ca+2 છે અને F-1 છે, તો Ca+2 બધામાં કોમન છે. વેરી ગુડ. શું જોવાનું રહ્યું? નેગેટિવ આયન. નેગેટિવ આયનમાં શું કીધું આપણે? એઝ મોર ઇઝ ધ સાઇઝ, મોર ઇઝ ધ પોલરાઇઝેશન. And as more is the polarization, more is the covalent character. Okay, so Cai2 I minus, I is always big. બરાબર. આવું કંઈક શીખવતા ને તમને. તો I માઇનસ છે તો એની સાઇઝ છે એ મોર છે એઝ કમ્પેર ટુ ફ્લોરિન, ક્લોરિન એન્ડ બ્રોમિન. તો જેમાં સાઇઝ મોર હશે એનો કોવેલેન્ટ કેરેક્ટર છે એ મોર હોય નેગેટિવ આયનમાં. બરાબર. Among sodium phosphate, sodium sulfate and sodium chloride, the solubility in water decreases as more is the covalent character, less is the solubility in water, and as more is the ionic character, more is the solubility in water. So sodium phosphate, that sodium that means Na+1, phosphate that means PO4-3, sodium sulfate Na+1 common SO4-2, and sodium chloride that is Cl-1. So Na+1 Cl-1 size પણ almost same હશે, charge પણ less છે, means કે ionic character is more, covalent character is less.
કોવેલેન્ટ કેરેક્ટર મેક્સિમમ શેમાં હશે? સોડિયમ ફોસ્ફેટમાં Na3PO4, કારણ કે PO4-3 છે, નેગેટિવ ચાર્જ મોર છે. As more is the negative charge, more is the polarization, and as more is the polarization, more is the covalent character. અને covalent character more હોય એનો meaning શું થાય? It is soluble in organic substance or non-polar substance. Right? બરાબર. Okay. So your answer is chloride, sulfate, phosphate. A metal M forms chlorides in its +2 and +4 oxidation stage. Which of the following statements about these chlorides is correct? +2 and +4. More is the positive charge, more is the polarization power. So more is the polarization. As more is the polarization, more is the covalent character. બરાબર. પ્લસ ચાર્જ ઇન્ક્રીઝ થશે તો કોવેલેન્ટ કેરેક્ટર ઇન્ક્રીઝ થશે, એવું સમજી લો ને. પોઝિટિવ ચાર્જ ઇન્ક્રીઝ થશે તો કોવેલેન્ટ કેરેક્ટર ઇન્ક્રીઝ થશે. અને જેમ કોવેલેન્ટ કેરેક્ટર ઇન્ક્રીઝ થશે તો એની વોટરમાં સોલ્યુબિલિટી લેસ હોય. અને કમ્પેરિઝન કરીએ ત્યારે MCl4 કરતા MCl2 ની સોલ્યુબિલિટી મોર હશે, અથવા તો MCl2 ઇઝ મોર આયોનિક, MCl4 ઇઝ મોર કોવેલેન્ટ. So MCl2 is more ionic than MCl4. કારણ કે જેમ પોઝિટિવ ચાર્જ વધારે હશે, મોર હશે, તો કોવેલેન્ટ કેરેક્ટર મોર હશે, તો આયોનિક કેરેક્ટર લેસ હોય. બરાબર. Which one is the correct statement with reference to solubility of MgSO4 in water? તો અહીંયા આગળ sizes of Mg+2 and SO4-2. તો પહેલા તો આપણે સોલ્યુબિલિટી માટે for the solubility two important factor, and that is lattice enthalpy and hydration enthalpy of any ionic compounds. કોઈ પણ આયોનિક કમ્પાઉન્ડ્સ છે એની સોલ્યુબિલિટી ચેક કરવી હોય તો મોસ્ટલી આ બે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ છે, લેટાઇસ એન્થાલ્પી અને હાઇડ્રેશન એન્થાલ્પી. એન્ડ હાઇડ્રેશન એન્થાલ્પી મસ્ટ બી મોર ધેન લેટાઇસ એન્થાલ્પી. નોર્મલી આપણે એવું કહીએ છીએ કે આયોનિક કમ્પાઉન્ડ્સ આર સોલ્યુબલ ઇન વોટર, but it is not correct each and every time. There are some compounds which are ionic, but they are not soluble in water. So reason is in that compound lattice enthalpy is more than hydration enthalpy. તો ત્યાં લેટાઇસ એન્થાલ્પી એટલી વધી જાય કે હાઇડ્રેશન એન્થાલ્પી જે છે એ લેસ હોય. મીન્સ કે વોટર જે છે એ વોટર એ જે આયોનિક બોન્ડ હશે એ એટલા સ્ટ્રોંગ હશે કે એને બ્રેક નથી કરી શકતા, એટલે એ વોટરમાં સોલ્યુબલ થઈ શકતા નથી. This is the reason. બરાબર. So whenever MgSO4, if MgSO4 is soluble in water, that means hydration enthalpy is more than lattice enthalpy. So let's see. Hydration energy of MgSO4 is higher in comparison to its lattice energy. So this is the correct statement. This is important. બરાબર. પછી નોર્મલી કેવું છે કે આપણે આવા કેટલાક ટ્રેન્ડ્સ છે અને એ યાદ રાખીએ છીએ તો જ આપણે આવા બધા પ્રોબ્લેમ્સ છે એ સોલ્વ કરી શકીએ. આની ડિટેલમાં નથી જતા આપણે.
A molecule may be represented by three structures having energies E1, E2 and E3 respectively. The energies follow the order E3 less than E2 less than E1. If the actual energy content of the molecule is E0, the resonance energy is. રેઝોનન્સ એનર્જી જે હશે એ શું થશે? ક્વેશ્ચન તો આમ જોવા જાવ તો આવો થયો. એટલે આમ જોવા જાવ તો આ સિમ્પલ જે રેઝોનન્સ એનર્જી છે એની ડેફિનેશન જ થઈ. રેઝોનન્સ એનર્જી જે હોય એ રેઝોનન્સ એનર્જી શું કહે છે? તો કે રેઝોનન્સ એનર્જીનો મિનિંગ એવો થાય કે જે ડિફરન્ટ રેઝોનેટિંગ સ્ટ્રક્ચર્સ હોય એ રેઝોનેટિંગ સ્ટ્રક્ચર્સ છે એ બધા થિયોરેટિકલી ડ્રો કરેલા છે. એવું કોઈ સ્ટ્રક્ચર આપણને રિયલમાં મળતું નથી. આ ધ્યાન રાખજો. આપણે ઓલું રિયલ હાઇબ્રિડ એવું લખતા, ધેટ ઇઝ ધ ઓનલી સ્ટ્રક્ચર. એ રિયલ સ્ટ્રક્ચર છે. પણ નોર્મલી આપણે બીજા બધા કમ્પાઉન્ડ્સને જે રીતે ડ્રો કરતા આવ્યા છીએ અને એ જ રીતે ડ્રો કરવું હોય તો આપણે એ રેઝોનેટિંગ સ્ટ્રક્ચર્સ જે છે એ ડ્રો કરીએ અને આ મેટર છે એને એક્સપ્લેન કરીએ એમ, એટલે લેવામાં આવે છે. હવે કેવું છે કે થિયોરેટિકલી છે એટલે એના બધા એની એનર્જી લઈએ તો એ પણ થિયોરેટિકલી લેવી જ પડે. તો એવા જે ડિફરન્ટ સ્ટ્રક્ચર્સ હશે તો એની એનર્જી પણ ડિફરન્ટ હશે થિયોરેટિકલ. બરાબર? તો એ થિયોરેટિકલ એનર્જી હોય જે ડિફરન્ટ સ્ટ્રક્ચરની ડિફરન્ટ, એમાંથી જે સ્મોલેસ્ટ એનર્જી હોય થિયોરેટિકલ, સ્મોલેસ્ટ એનર્જી જે હોય એ સ્મોલેસ્ટ એનર્જી અને રિયલ જે સ્ટ્રક્ચર હશે એની એનર્જી એના કરતા લેસ હશે. બરાબર? તો એ લીસ્ટ એનર્જી વાળું જે રિયલ સ્ટ્રક્ચર છે કે જે રિયલ સ્ટ્રક્ચર છે એની જે એનર્જી છે એને આપણે E0 કહીએ તો E3 માઇનસ E0 ધેટ ઇઝ નોન એઝ રેઝોનન્સ એનર્જી. ખ્યાલ આવ્યો છે? અલગ અલગ સ્ટ્રક્ચર રેઝોનેટિંગ સ્ટ્રક્ચર્સ તમે ડ્રો કર્યા, સપોઝ કે 3 અલગ અલગ સ્ટ્રક્ચર્સ ડ્રો કર્યા તો તમે એની એનર્જી વિશે શું કહો? તો કે ભાઈ એકની E1 છે, બીજાની E2 છે અને ત્રીજાની E3 છે. સપોઝ કે ત્રણે ત્રણ અલગ છે, ઘણી વખત મોસ્ટલી સેમ હોય છે, તો આમાં અલગ છે ત્રણે ત્રણ. શું છે ઓર્ડર? તો કે E1 ગ્રેટર ધેન E2 ગ્રેટર ધેન E3, એટલે કે લેસ એનર્જી વાળું સ્ટ્રક્ચર કયું છે? E3 છે. આની જે કોઈ એનર્જી હશે, સપોઝ કે આની એનર્જી તમને મળે છે એ 350 કિલો જૂલ મળે છે, સમજો. બરાબર? અને જે રિયલ હાઇબ્રિડ છે, આ રિયલ હાઇબ્રિડ થયું અને એનું જે સ્ટ્રક્ચર છે એની જે વેલ્યુ આવશે એ કેટલી છે? તો કે સપોઝ 250 છે, આપણે તો ધારી જ લેવું છે. તો પછી તો આ 250 હોય, આ 350 હોય, 350 માઇનસ 250 શું થઈ ગયું? માઇનસ 100. અરે પ્લસ 100. તો રેઝોનેટિંગ એનર્જી જે છે એ 100 છે. તો એ 100 કિલો જૂલ, સપોઝ કે આ બધું કિલો જૂલમાં છે, એટલે કિલો જૂલ એનર્જી રિયલ સ્ટ્રક્ચરમાં લેસ છે. એટલે કે જે એકચ્યુઅલ હોવી જોઈએ એની કમ્પેરિઝનમાં એટલી એનર્જી લેસ છે. એનર્જી જેટલી લેસ હોય એટલું સ્ટ્રક્ચર મોર સ્ટેબલ હોય. એટલે આવી જે એનર્જી છે એ એનર્જીને કહેવાય રેઝોનેટિંગ એનર્જી. આ જે એનર્જી છે એને શું કહેશું આપણે? રેઝોનેટિંગ એનર્જી. બરાબર? Now, next important point is MO theory, molecular orbital theory. મોલેક્યુલર ઓર્બિટલ થિયરીની અંદર કે એમઓ થિયરી છે એ મેઇનલી વેવ મિકેનિક્સ ઉપર ડિપેન્ડ કરે છે. બરાબર? એનો જે મેઇન પાર્ટ જે છે એ વેવ મિકેનિક્સ બેઝડ છે. તો અહીંયા આગળ જે ઓર્બિટલ્સ છે એને વેવ્સના ફોર્મમાં એઝ્યુમ કરવામાં આવેલી છે અને એવા જે બે વેવ્સ છે, ઓર્બિટલ્સ છે, એ એકબીજા સાથે કમ્બાઈન થાય. તો એમાં બે પોસિબિલિટી હોય છે એ કમ્બાઈન થાય ત્યારે. એક ઇલેક્ટ્રોન
ડેન્સિટી ઇન્ક્રીઝ થાય અથવા તો ઇલેક્ટ્રોન પ્રોબેબિલિટી ફાઇન્ડિંગ એરિયા જે છે, ઇલેક્ટ્રોન ફાઇન્ડિંગ એરિયા જે છે, પ્રોબેબિલિટી ઓફ ઇલેક્ટ્રોન ફાઇન્ડિંગ એરિયા ઇન્ક્રીઝ થાય. બરાબર. અને સેકન્ડ, એ ઓર્બિટલ્સ છે એ એવી રીતે કમ્બાઈન થશે કે ઇલેક્ટ્રોન ફાઇન્ડિંગ એરિયા જે છે એ ડિક્રીઝ થાય. તો જેમાં ઇન્ક્રીઝ થાય છે એને બોન્ડિંગ ઓર્બિટલ્સ કહીએ છીએ, જેમાં ડિક્રીઝ થાય છે એને એન્ટી બોન્ડિંગ ઓર્બિટલ્સ કહીએ છીએ. તો એ રીતે ટુ ટાઈપ્સ ઓફ ઓર્બિટલ્સ છે એ ફોર્મ થાય જ્યારે કોઈ પણ મોલેક્યુલ બનતો હોય એટમમાંથી ત્યારે. આપણા જે કોર્સમાં છે એ ડાયએટોમિક મોલેક્યુલ્સ છે, એટોમિક નંબર 1 to 10 સુધીના જ છે. અને એમાંથી મોસ્ટલી જે ક્વેશ્ચન આવે છે એ ક્વેશ્ચનની જો હું ડાયરેક્ટલી વાત કરું તો એની અંદર ક્વેશ્ચન આવશે બોન્ડ ઓર્ડરના, ક્વેશ્ચન આવશે એ મેગ્નેટિક પ્રોપર્ટીના, બરાબર. અને બોન્ડ ઓર્ડરને તમે બે જગ્યાએ કનેક્ટ કરી શકો, દેટ ઇઝ વિથ સ્ટેબિલિટી એન્ડ વિથ બોન્ડ લેન્થ. આ રીતે તમે કનેક્ટ કરી શકો સ્ટેબિલિટી સાથે અને બોન્ડ લેન્થ સાથે. બરાબર. બોન્ડ ઓર્ડરની વાત કરીએ તો ટોટલ ઇલેક્ટ્રોન સાથે એ ડાયરેક્ટલી ટોટલ ઇલેક્ટ્રોન. હવે જો ટોટલ ઇલેક્ટ્રોન 14 હોય તો બોન્ડ ઓર્ડર શું આવશે? 3 આવશે. ટોટલ ઇલેક્ટ્રોન 15 હોય તો શું કરવાનું? આ યાદ રાખી લેવાનું છે આપણે, તો સ્પીડમાં કામ થઈ શકે. 2.5. 16 હોય તો 2, 17 હોય તો 1.5, 18 હોય તો 1, 19 હોય તો 0.5 અને 20 હોય તો 0.0. 13 હોય તો 2.5, 12 હોય તો 2, 11 હોય તો 1.5 અને 10 હોય તો 1. લેસ દેન 10 માટે તમારે શું કરવું પડે? મોલેક્યુલર ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન છે એ તમને આવડતું હોવું જોઈએ, કંઈ એવું અઘરું છે નહીં. બરાબર. 1s અને 1s કમ્બાઈન થાય તો સિગ્મા 1s અને સિગ્મા સ્ટાર 1s બને. 2s અને 2s કમ્બાઈન થાય તો સિગ્મા 2s ને સિગ્મા સ્ટાર 2s બને. બરાબર. 2px 2py 2pz છે એ બે એટમની કમ્બાઈન થાય તો સિગ્મા 2pz પાઈ 2px પાઈ 2py ને ઉપર પાઈ સ્ટાર 2px પાઈ સ્ટાર 2py અને સિગ્મા સ્ટાર 2pz બને. ઓકે. તો એ પ્રમાણે તમારે ઇલેક્ટ્રોન છે એ એકોમોડેટ કરી દેવાના, થઈ જશે. Using MO theory, predict which of the following species has the shortest bond length. મેં તમને કીધું ને કે એ લોકો શું કરશે? બોન્ડ લેન્થ સાથે કે સ્ટેબિલિટી સાથે એને રિલેટ કરે. શોર્ટેસ્ટ બોન્ડ લેન્થ, તો બોન્ડ ઓર્ડર છે એ નંબર ઓફ બોન્ડ્સ બતાવે. એઝ મોર ઇઝ ધ નંબર ઓફ બોન્ડ, લેસ ઇઝ ધ બોન્ડ લેન્થ. તો અહીંયા આગળ +2 નો મિનિંગ શું થયો? એક તો O2 મીન્સ 8 into 2 16, +2 મીન્સ -2 કરી દો 14. Electron 14, that means bond order is 3, and bond order is 3, that means bond length છે smallest હોય. 14 નોર્મલી ટ્રિપલ બોન્ડ બનતા હોય, એનાથી વધારે તો બને નહીં. O2 પ્લસ લઈ લો, 16 -1 એટલે 15, તો આ 2.5 થશે. O2 -2 એટલે 18 લઈ લો, તો આ કેટલા થશે? 1 થશે. અને O2 -1 એટલે 17. આ ખબર પડે ને, O2 એટલે 16 થાય એટલું યાદ રાખવાનું, પછી +1 -1 કરતા આવડવા જોઈએ. 17 એટલે કેટલા થઈ જશે? શું આવ્યું? 15 ને 2.5, 16 2 ને 17 1.5 થઈ જશે. બરાબર. તો જેમાં બોન્ડ ઓર્ડર 3 આવ્યો એનો અર્થ એમ કે એમાં નંબર ઓફ બોન્ડ્સ 3 છે. નંબર ઓફ બોન્ડ્સ 3 હોય, એઝ મોર ઇઝ ધ નંબર ઓફ બોન્ડ, લેસ ઇઝ ધ બોન્ડ લેન્થ. બોન્ડ લિસ્ટ કોની હશે? O2 + 2 ની. O2 + 2.
In which of the following ionization process the bond order has increased and the magnetic power has changed? હવે જો મેગ્નેટિક પ્રોપર્ટી માટે તમને યાદ રખાવેલું છે મેં કંઈક મેગ્નેટિક પ્રોપર્ટી. તો કે મેગ્નેટિક પ્રોપર્ટીમાં શું કરવાનું? તો મેગ્નેટિક પ્રોપર્ટીની અંદર ઓડ નંબર ને ઇવન નંબર, તો જેમાં ઓડ નંબર આવે બરાબર તો પેરામેગ્નેટિક, અને ઇવન નંબર્સ આવે તો ડાયામેગ્નેટિક. બટ there are two exceptions. શું છે? તો કે ટોટલ ઇલેક્ટ્રોન 10 હોય ને, આમ તો આ 10 to 20 માટે જ છે. તો 10 ઇલેક્ટ્રોન હોય, આ 10 to 20 માટે છે. 10 ઇલેક્ટ્રોન એન્ડ 16 ઇલેક્ટ્રોન જે છે આ બે પાછા પેરા છે, પેરામેગ્નેટિક છે, પેરામેગ્નેટિક. બરાબર છે? પ્રોપર્ટી કઈ થઈ જશે? પેરામેગ્નેટિક. આઈ હોપ યુ અન્ડરસ્ટેન્ડ. બરાબર છે? આપણને હવે ક્વેશ્ચન ઉપર આવીએ પાછા. તો આયોનાઇઝેશન બોન્ડ ઓર્ડર હેઝ ઇન્ક્રીઝડ એટલે N2 માંથી N2 પ્લસ થાય, બધા પ્લસ છે, આયોનાઇઝેશન કીધું ને. તો એમાં શું ચેન્જ થવું જોઈએ? બોન્ડ ઓર્ડર હેઝ ઇન્ક્રીઝડ એન્ડ ધ મેગ્નેટિક પાવર હેઝ ચેન્જડ. મેગ્નેટિક પ્રોપર્ટી ચેન્જ થતી હોય અને બોન્ડ ઓર્ડર ઇન્ક્રીઝ થતો હોય કમ્પલસરી. તો હવે N2 છે એમાં 14 ઇલેક્ટ્રોન હોય, એમાંથી N2 પ્લસ એટલે 13 ઇલેક્ટ્રોન થાય. 14 એટલે જ તે બોન્ડ ઓર્ડર કેટલો થાય? 3. તો 3 થી તો વધવાનો નથી નોર્મલી, CO સિવાય, CO પ્લસમાં. બરાબર? એટલે આ નહીં, ઇનકરેક્ટ થઈ ગયું. ખ્યાલ આવ્યો? ઇલેક્ટ્રોન ટોટલ 14 એટલે બોન્ડ ઓર્ડર કેટલો કહેવાય આનો? 3. આ 13 એટલે આનો બોન્ડ ઓર્ડર 2.5 કહેવાય. બોન્ડ ઓર્ડર તો ડિક્રીઝ થયો. આપણો ક્વેશ્ચન એમ કહે છે કે ઇન્ક્રીઝ થવો જોઈએ બોન્ડ ઓર્ડર. C2 12 હોય એમાંથી 11 થાય તો બોન્ડ ઓર્ડર ડિક્રીઝ જ થવાનો છે. એક અહીંયા છે 7 + 8 કેટલા? 15, અને એમાંથી એનો પ્લસ કેટલા થાય? 14. એટલે કે 2.5 માંથી 3 થયું ને, એક તો મળી ગયું. અને મેગ્નેટિક પ્રોપર્ટી ચેન્જ થવી જોઈએ. તો કે અહીંયા 15 છે, તો 15 હોય તો મેગ્નેટિક પ્રોપર્ટી શું હશે? પેરામેગ્નેટિક હશે. અને 14 થઈ જશે તો મેગ્નેટિક પ્રોપર્ટી શું થઈ જશે? ડાયામેગ્નેટિક થઈ જશે. બધા ઇલેક્ટ્રોન પેર્ડ ઇલેક્ટ્રોન હોય તો કઈ પ્રોપર્ટી હોય? ડાયામેગ્નેટિક. અને ઇવન એ સિંગલ ઇલેક્ટ્રોન છે એ અનપેર્ડ હોય તો એ કઈ પ્રોપર્ટી હોય? એમાં પેરામેગ્નેટિક. In which of the following pairs of species have the same bond order? ભાઈ ટોટલ ઇલેક્ટ્રોન કાઉન્ટ કરી લો. ટોટલ ઇલેક્ટ્રોન સેમ હશે તો બોન્ડ ઓર્ડર એ સેમ જ હશે. Cn minus 7 plus 6 plus 1 14, 8 plus 7 15 minus 1 14. બંનેમાં 14 થઈ ગયા. બરાબર? એટલે સેમ હશે bond order. 3 થઈ ગયો ને. Using MO theory, predict which of the following species has the shortest bond length. Shortest bond length, આ ક્વેશ્ચન તો આવી ગયો આપણે. O2 + 2 બરાબર? 14 થાય ને એટલે બોન્ડ ઓર્ડર 3 આવે, એટલે બોન્ડ લેન્થ છે એ શોર્ટેસ્ટ હોય. આ એક ઇમ્પોર્ટન્ટ છે, Li2, Li2 પ્લસ, Li2 માઇનસ. તો Li2 જે છે એ હું પહેલા તમને શો કરી દઉં કે Li2 એટલે ટોટલ ઇલેક્ટ્રોન 6 થાય. તો એને એકોમોડેટ કરીએ તો સિગ્મા 1s2 સિગ્મા સ્ટાર 1s2 આમ આવે એટલે 4 ઇલેક્ટ્રોન થઈ ગયા. સિગ્મા 2s2 એટલે 6 થઈ ગયા, અને સિગ્મા સ્ટાર 2s0 થયા. હવે સમજજો બરાબર. Li2 જે છે એમાં બોન્ડ ઓર્ડર, તો બોન્ડ ઓર્ડર માટે નોર્મલી શું હોય? તો કે 4 - 2 / 2 1 આવે. તો એ બોન્ડ ઓર્ડર થઈ ગયો 1. હવે
correct order for of stability for Li2, Li2 minus and Li2 plus. તો અહીંયા આગળ Li2 માઇનસ કરશો તો શું થશે? એ ઇલેક્ટ્રોન ગેઇન કરશે. એ ઇલેક્ટ્રોન ક્યાં એકોમોડેટ થાય? સિગ્મા સ્ટારમાં. એન્ટી બોન્ડિંગ મોલેક્યુલર ઓર્બિટલમાં ઇલેક્ટ્રોન એન્ટર થાય તો સ્ટેબિલિટી ડિક્રીઝ થાય. બરાબર. અને એટલા માટે Li2 માઇનસ છે એ લેસ સ્ટેબલ હોય એઝ કમ્પેર ટુ Li2 પ્લસ. હવે શું થશે? તમે આ બે છે એમાં તમે જ્યારે બોન્ડ ઓર્ડર લેશો તો બેમાં 0.5 આવશે. એટલે બોન્ડ ઓર્ડરના પોઈન્ટ ઓફ વ્યૂ જોવા જશો તો બે છે એની સ્ટેબિલિટી ઇક્વલ થવી જોઈએ, પણ એવું નથી. Li2 એ મોર સ્ટેબલ છે, પછી એનાથી લેસ સ્ટેબલ Li2 પ્લસ છે, અને Li2 માઇનસ ઇઝ લીસ્ટ સ્ટેબલ. ઇટ ઇઝ બીકોઝ ઓફ ન્યૂ ઇલેક્ટ્રોન ઇઝ એન્ટર્ડ ઇન સિગ્મા સ્ટાર 2s. એન્ટી બોન્ડિંગ ઓર્બિટલમાં ઇલેક્ટ્રોન એન્ટર થાય છે, એટલા માટે શું થશે? એ કેવું છે? લીસ્ટ સ્ટેબલ છે. બરાબર. During the change of O2 minus, the incoming electron goes to the orbital. હવે આપણને ખબર હોવી જોઈએ. જુઓ, સિગ્મા 1s, સિગ્મા સ્ટાર 1s, સિગ્મા 2s, સિગ્મા સ્ટાર 2s, આટલાથી ટોટલ 8 ઇલેક્ટ્રોન આ રીતે એકોમોડેટ થશે. નેક્સ્ટ જે આવશે એ તો નોર્મલી આપણે સિગ્મા 2pz નીચે લઈ લઈએ, પછી પાઈ 2px, પાઈ 2py. બરાબર. આમાં તો કે આમાં ટોટલ 6 ઇલેક્ટ્રોન એકોમોડેટ થશે. અમને યાદ રહી જવું જોઈએ તો હું કામ ફાસ્ટ કરી શકીશ. પછી પાઈ સ્ટાર 2px, પાઈ સ્ટાર 2py અને સિગ્મા સ્ટાર 2pz. હવે સમજો કે 8 આ 6 આ 14 ઇલેક્ટ્રોન થઈ ગયા. પછી 15 અને 16 આમાં આવશે તો O2 જે હશે એમાં 16 એટલે 2 પાઈ સ્ટાર 2px, પાઈ સ્ટાર 2py માં જશે ઓલરેડી. અને O2 માઇનસ એટલે હજુ એક ઇલેક્ટ્રોન ગેઇન કરશે તો એ આઈધર પાઈ સ્ટાર 2px ઓર પાઈ સ્ટાર 2py માં એન્ટર થશે. પછી આમાં જે આપ્યું હોય એ તમારો આન્સર, પાઈ સ્ટાર 2px કા પાઈ સ્ટાર 2py માં. ક્લિયર છે? બરાબર. આના ઉપર ધ્યાન આપજો. આ એક બહુ સરસ ક્વેશ્ચન છે, એ પૂછાઈ ગયેલો છે JEE ની અંદર. બરાબર. એવો અઘરો નથી પણ થોડોક આમ કોમ્પ્લિકેટેડ બનાવ્યો છે એમણે બહુ સરસ રીતે. A, B, C and D એટમ્સ છે અને એમાંથી મોલેક્યુલ્સ બનાવેલા છે. તો આ જે મોલેક્યુલ બને છે અને એમાં પોટેન્શિયલ એનર્જી અને જે માઇનસમાં છે એનો મિનિંગ શું થાય કે AB મોલેક્યુલ ફોર્મ થશે, A અને B એટમમાંથી AB મોલેક્યુલ બનશે ત્યારે એટલી એનર્જી રિલીઝ થાય છે. હવે અહીંયાથી પ્રોપર અન્ડરસ્ટેન્ડિંગ હોય તો આ ક્વેશ્ચન સોલ્વ થાય. શું કહેવા માંગે છે? તો કે AB જ્યારે બનશે મોલેક્યુલ ત્યારે શું થશે? તો કે એનર્જી રિલીઝ થાય છે. એપ્રોક્સ 530 જેવી એનર્જી રિલીઝ થાય છે. એટલે એ માઇનસ શો કરેલી છે એનર્જી. એટલે એટલી એનર્જી રિલીઝ થાય છે. અને મોર એનર્જી જે રિલીઝ થાય છે એ બી માં જ થાય છે. એનો મિનિંગ શું થાય? તો કે એનો મિનિંગ એમ થાય કે એ બી મોલેક્યુલ જે બનશે એ મોસ્ટ સ્ટેબલ હશે. મોસ્ટ સ્ટેબલ હશે એનો મિનિંગ એવો પણ થાય કે એ અને બી ની બોન્ડ લેન્થ છે એ બહુ સ્મોલ હશે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. મોર સ્ટેબલ છે એનો મિનિંગ એવો છે કે બોન્ડ લેન્થ લેસ હશે. બરાબર. અને એ મોર સ્ટેબલ છે એવું શું કામ કહી શક્યા? તો કે એમાં મેક્સિમમ એનર્જી રિલીઝ થાય છે. ખ્યાલ આવ્યો હવે? પછી એ અને AC, તો એ અને AC માં હવે બીજું એ અને બી ડિફરન્ટ એટમ છે તો એની જે ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ જે હશે એ પણ ત્યાં ઇમ્પોર્ટન્ટ ફેક્ટર હશે. અને ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ હશે તો એના લીધે પણ બોન્ડ લેન્થ શોર્ટર બને, બંને એકબીજાની નજીક આવશે. અને ઉપર એ આપેલા છે તો એ વાળા જે છે એ
ઉપર છે એનો અર્થ એમ થાય કે મોસ્ટ ઇલેક્ટ્રોનેગેટિવ એટમ કયો થઈ જાય? બી. પછી એ આવશે. પછી એ અને એસી માં સ્લાઇટ ડિફરન્સ છે. એ વાળો જે છે એ મોર એનર્જી રિલીઝ કરે છે, એટલે એવું કહી શકો તમે એપ્રોક્સ 450 જેવી A2 માં એમાં થશે અને એસી માં 430 કે 425 જેવી થશે. આવું એપ્રોક્સ આપણે કહી શકીએ. બરાબર. અને એડી જે છે તો એડી માં લીસ્ટ એનર્જી રિલીઝ થાય છે. એનો અર્થ એમ થયો કે બોન્ડ લેન્થ છે એ મોર હશે એડી. બરાબર. હવે તમે આમ ઓપ્શન જુઓ તો તમને બહુ ઇઝીલી ખ્યાલ આવે. એબી ઇઝ સ્ટ્રોંગેસ્ટ બોન્ડ. એબી ઇઝ સ્ટ્રોંગેસ્ટ બોન્ડ. ડી ઇઝ મોર ઇલેક્ટ્રોનેગેટિવ, તો કે ઇનકરેક્ટ છે. એ ઇઝ હેવિંગ હાઈએસ્ટ બોન્ડ એનર્જી, એ પણ ઇનકરેક્ટ છે. એડી હેઝ લીસ્ટ બોન્ડ લેન્થ, એ પણ ઇનકરેક્ટ છે. બરાબર. તો આ જે છે એ શું થઈ ગયું? કરેક્ટ સ્ટેટમેન્ટ. N3 માઇનસ આયન લિનિયર સ્પીસીસ ની અંદર વાત કરીએ તો આમાં N ડબલ બોન્ડ N ડબલ બોન્ડ N. આમ થશે. બરાબર. અને એના ઉપર આમ -1. તો N3 -1 ઇઝ લિનિયર. એનું સ્ટ્રક્ચર આવું આવશે. લાસ્ટમાં આપણે વાત કરી છે બેક બોન્ડિંગની. તો બેક બોન્ડિંગની અંદર so in the back bonding there are some important points you must know. તો કોઈ પણ મોલેક્યુલમાં બેક બોન્ડિંગ થશે કે નહીં થાય તમે કહી શકો. તો બેક બોન્ડિંગ માટે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે? there must be a bond present between the two atoms. બરાબર. there must be a bond present between the two atoms. એક તો ઓલરેડી બોન્ડ છે એક્ઝિસ્ટ કરતો હોવો જોઈએ તો બેક બોન્ડિંગ ની પોસિબિલિટી. હવે બેક બોન્ડિંગ ક્યારે થઈ શકે? તો કે વન એટમ having empty orbital and another atom having lone pair. In that case back bonding is possible. એક એટમ છે એની પાસે એમ્પ્ટી ઓર્બિટલ હોય, બીજા એટમ પાસે લોન પેર હોય, તો એ લોન પેર છે એ એમ્પ્ટી ઓર્બિટલ વાળાને આપશે તો બેક બોન્ડિંગ થશે. પછી બેક બોન્ડિંગ છે એના તમને મેં ઓર્ડર પણ આપેલો છે. 2p 2p હોય તો એમાં મેક્સિમમ બેક બોન્ડિંગ થશે કારણ કે બંનેની એનર્જી સેમ છે. તો મેક્સિમમ બેક બોન્ડિંગ એમાં પોસિબલ છે. બરાબર. તો એ જે ઓર્ડર આપ્યો છે એ તમારે લર્ન કરી લેવો પડે. અહીંયા આગળ જોવા જઈએ તો કેસ ક્વેશ્ચન જે છે એમાં BF3 છે તો બોરોન છે એ આપણને ખબર હોવી જોઈએ કે બોરોન ની અંદર એક એમ્પ્ટી ઓર્બિટલ હોય. બરાબર. અને ફ્લોરિન પાસે 3 લોન પેર છે. તો આ ફ્લોરિન પાસે લોન પેર છે તો 3 ફ્લોરિન છે એની પાસે લોન પેર છે એટલે એ શું કરશે? ટર્ન બાય ટર્ન એ લોન પેર છે એ આપશે આ રીતે. બરાબર. તો એનાથી બેક બોન્ડિંગ થશે એટલે બી બોન્ડ એફ જે છે એમાં શું થશે? પાર્શિયલ ડબલ બોન્ડ બનશે આ રીતે. આમ થશે પાર્શિયલ ડબલ બોન્ડ બનશે અને એ પાર્શિયલ ડબલ બોન્ડ બનશે એના લીધે બોન્ડ સ્ટ્રોંગ થઈ જશે.
બોન્ડ સ્ટ્રોંગ થશે તો એ બોન્ડને બ્રેક કરવા માટે થઈને તમારે મોર એનર્જી રિક્વાયર્ડ હશે. બરાબર. એ જ વસ્તુ CF4 માં નહીં બને. કેમ નહીં બને? તો કે કાર્બન પાસે એમ્પ્ટી ઓર્બિટલ નથી, ફ્લોરિન પાસે લોન પેર તો છે, એટલે ત્યાં બેક બોન્ડિંગ પોસિબલ નથી. ક્લિયર છે? ઓકે, તો અહીંયા આગળ ઓલમોસ્ટ આપણે આખું ચેપ્ટર છે એ રિવાઇઝ કરી લીધું. મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જેટલા હતા એ બધા આપણે ડિસ્કસ કરી લીધા છે. બરાબર. હવે તમે થોડું તમારી રીતે રિવિઝન કરી લેજો. ઓકે, થેન્ક યુ.